नमो नोये सौरियंताम नमो नोये सौदाम नमो नोये सौरायरियाम नमो नोये सौजयाम नमो नोये सौत्रिकावति सावनम ओमकार मिंदु संयुक्त नित्यं जयंति योगिना कामदं मोक्षदं चैवंकाराय नमो नमः मंगलं भगवान एवं मंगलं गुरुमूर्ति मंगलं कुंकुमदारी उपेन्द्र मोक्ष मंगलं नमः समर्पणाय धर्म ध्यान आराधना आज आ धर्म ध्यान आराधना 128मो क्लास है डीडीए 128 धर्म ध्यान आराधना अंतर्गत अपने शास्त्रों नो अभ्यास करिए छे, बे वक्त स्वाध्याय करिए छे, एक वक्त जाते स्वाध्याय करिए छे, एम द्रव्य श्रुत नो अभ्यास करिए छे, अने ये आखो द्रव्य श्रुत नो अभ्यास स्वरूप ना लक्ष्य करिए छे, अने अंतर में ये भाव छे के सम्यक तो प्रकट करव छे, अने सम्यक तो प्रकट कर्या पछी थी चारित्र अंगीकार करव छे, एटले एवा भाव साथे नियमित अपने धर्म ध्यान आराधना करिए छे अने एमा स्वाध्याय सदाचरण ने ध्यान ही त्रण मुख्य साधन छे ई द्वारा अपने सम्यक्तो अने एथी आगळ वधी अने चारित्र अंगीकार करवुं छे स्वाध्यायमां जे बे स्वाध्याय अपने समयसार अने प्रवचनसारनो स्वाध्याय अत्यारे तो करी रह्या छीए ए उपरांत क्लासमां एटले के धर्म ध्यान आराधनाना क्लासमां अपने ध्यान ना शास्त्र नो स्वाध्याय करिए छे साथे ने साथे सत आचरण आचरिए छे अने ध्यान चिंतन ध्यान अने पछी रूपस ध्यान रूपातीत ध्यान पदस ध्यान पिंडस ध्यान आ बधा द्वारा अपने पोताना स्वरूप में एकाग्रता नो प्रयत्न करिए छे निर्विकल्प ध्यान नी अपने मुख्यता छे अने बधा प्रकारना ध्यान द्वारा ए अपने अचीव करवानुं छे ए प्राप्त करवानुं छे साथे ने साथे आपणे देव दर्शन पूजा भक्ति स्तुति स्तवन ए पण करीए छीए नियमित प्रतिक्रमण पण करीए छीए समय समय नी जागृति वाळुं प्रतिक्रमण पण करीए छीए समय समय नी जागृति जेमां रहे एवुं प्रतिक्रमण एटले एम अनेक प्रकारे आपणे पोताना स्वरूपनी प्राप्ति माटे नो पुरुषार्थ करी रह्या छीए अपनी पास समय ओछो तो विकल्प आता अपने धर्म ध्यान आराधना ने उग्र आराधना बनावी है धर्म ध्यान उग्र आराधना एटले बीजू कई नहीं एकमात्र धर्म ध्यान आराधना बीजू बधु गौण करी दईए छे अने एम करीए छे तो पछी ए माटे अपने नित्यक्रम पण एवो ज अपनाव्यो छे ए विकल्प ध्यान नो प्रयोग दिवस में त्रण वखत करिए पदस ध्यान पांच वखत एटले के जाप रटण स्वाध्याय श्रवण स्वाध्याय ओछा मूछा करिए प्रतिक्रमण करिए एटले एवो नित्यक्रम छे ने नित्यक्रम मां जे वात छे तो नित्य रोज करवानी ज छे नित्यक्रम नो ज अर्थ एम थाय छे के नित्य करवानुं ज छे एने जीवन साथे आपणे वणी लईए तो ए नित्यक्रम कहेवाय नित्यक्रम ए कोई बोजो नथी नित्यक्रम ए सहर्ष करवामां आवे छे અને સહર્ષ જયારે આવો નિત્યક્રમ આપણે જાતે જ અપનાવ્યો છે તો આપણને એક પ્રકારની શાંતિ છે કે આ નિત્યક્રમ ને હું જાળવી રહ્યો છું એ નિત્યક્રમ તરીકે નથી જાળવી રહ્યો પણ એ દ્વારા મને જે મારે પ્રાપ્ત કરવું છે એ દિશામાં પ્રયાણ થઈ રહ્યું છે એટલે એ સહર્ષ આપણે સ્વીકારેલું છે ધ્યાન કઈ કોઈને માટે આપણે નથી કરતા અંતરમાં એવો ભાવ છે કે હું ક્યારે ધ્યાન કરું ક્યારે મારા સ્વરૂપમાં એકાગ્રતાનો પુરુષાર્થ કરું કઈ પણ એવી સારી વાત અધ્યાયમાંથી પ્રાપ્ત થાય છે તો એમાંથી આપણે ચિંતન ધ્યાન કરતા થતા સ્વરૂપનું લક્ષ કરીએ છીએ અને પદસ્થ ધ્યાન તો આપણને એમ થાય છે કે બસ હવે બહુ થયું બીજી કોઈ વાતમાં પડ્યા હોઈએ કોઈ પણ વસ્તુમાં તો શાંત ચિત્તે સિદ્ધ ભગવાનના જાપ કરીએ છીએ તો એ રીતે આખું કોઈ પુરુષાર્થ થાય છે કે હું સિદ્ધ સમાન શુદ્ધ છું પૂર્ણ છું પવિત્ર છું સિદ્ધ ભગવાનને એક એક વખત નમસ્કાર કરીએ છીએ દરેકે દરેક વખતે સામો પ્રતિસાદ સાંભળે છે કે હું પણ સિદ્ધ સમાન શુદ્ધ છું અને એ
રીતે આખો નિત્યક્રમ જે છે એ સહર્ષ આપણે સ્વીકારેલો છે અને એમાં આપણને ઘણી રૂચિ છે. તો એ રીતે આપણે ધર્મ ધ્યાન આરાધના કરી રહ્યા છીએ. એમાં સ્વાધ્યાય આજે તત્વજ્ઞાન તરંગિણીના સ્વાધ્યાયમાં આપણે આગળની ગાથાઓ લઈશું. તત્વજ્ઞાન તરંગિણીનો સ્વાધ્યાય આપણે કરી રહ્યા છીએ. એમાં 5 ગાથા સુધી સ્વાધ્યાય કર્યો છે. 9મો અધિકાર છે અને 9મો અધિકારમાં પટારકજી એમ કહે છે કે તું મોહનો ત્યાગ કર. મોહનો ત્યાગ કર્યા વિના તારે જે પ્રાપ્ત કરવું છે એ પ્રાપ્ત નહીં થાય. તારે શુદ્ધ ચિત્રરૂપની પ્રાપ્તિ કરવી છે અને તું મોહનો ત્યાગ નહીં કરે તો કેમ ચાલશે. મોહને કારણે જ આ જીવે અનંત ભવ કર્યા છે એવું મિથ્યાત્વ એને છોડવાનું છે. એટલે અનેક પ્રકારે મોહના ત્યાગની વાત પૂજ્ય ભટ્ટારકજીએ સમજાવી છે. તો એમાં આપણે 5 ગાથા સુધી સ્વાધ્યાય કર્યો છે. આજે 6ઠી ગાથાનો સ્વાધ્યાય લઈએ એ પહેલા 5મી ગાથામાં જે વાત આવી છે એનું સહેજ પુનરાવર્તન કરીએ. એમાં એમ કહ્યું કે હું શરીર છું અથવા તે શરીર મારું છે, હું કર્મનો ઉદય છું અથવા તે પણ મારો છે, જે કર્મના ઉદય આવ્યા એ બધા મારા છે, મારા વિશે આવ્યા છે. સ્ત્રી આદિ હું છું પોતાની વર્તમાન પર્યાયને પોતે માને છે અથવા એ મારા છે, પોતાના સંયોગે જેની પણ સાથે જે કઈ સંબંધ છે એ સંયોગ સંબંધ છે, પોતાને સંયોગ સંબંધ છે તો એ બધાને પોતાના માને છે, કુટુંબીજનોને બધાને પોતાના માને છે, અથવા તો નિર્જીવ પદાર્થો જે સંયોગે કરીને પ્રાપ્ત થયા છે એ બધાને પોતાના માને છે. તો આ જે ચિંતવન જે છે, આવું વિચારવું જે છે એ ખરેખર મોહ છે. આ મોહ છે. પોતાને શરીર છે, પોતે શરીરરૂપ છે, શરીર પોતાનું છે, કર્મ છે પોતાના છે, આ બધું ઉદય આવી રહ્યા છે એ પણ બધું પોતાનું છે, અને આ પદાર્થો જે છે બાહ્યમાં જે કઈ એ ચેતન અને જળ બધા પદાર્થો એમાં પોતાપણાની જે દ્રષ્ટિ જે છે એમાં કોઈને વિશે રાગ અને કોઈને વિશે દ્વેષ થાય છે, આ બધો મોહ છે. એ મિથ્યાત્વને કારણે છે. એમાંનું કાંઈ મારું નથી. મારું શું છે તો હું તો ભગવાન આત્મા જ્ઞાન આનંદ સ્વરૂપ છું, અનંત ગુણનો પિંડ છું, અસંખ્ય પ્રદેશ પ્રમાણ મારું સ્વરૂપ છે અને એમાં જ હું રહ્યો છું. એની બહાર હું ક્યાંય જતો નથી, ક્યાંય પ્રવર્તતો નથી અને મારામાં કોઈ આવતું નથી. મારી અંદર કોઈ કાંઈ કાર્ય કરતું નથી, મને કોઈ પરિણમાવતું નથી, હું કોઈને પરિણમાવતો નથી. એક મારી આ સત્તા છે, અસંખ્ય પ્રદેશ પ્રમાણ, એ મારી સત્તાની અંદર અનંત ગુણ સહિત હું ભગવાન આત્મા જ્ઞાન આનંદ સ્વરૂપ બિરાજી રહ્યો છું અને એના સિવાય બીજું કાંઈ મારું નથી, બીજું કોઈ મને વસ્તુ સ્પર્શતી નથી. આ વાત છે. એટલે બીજું કાંઈ પણ માનવું એ બધું મોહરૂપ છે, મોહને કારણે છે, બધું અસત્ય છે. કેટલીક વાત જે છે એ માત્ર ઉપચારથી કહેવામાં આવે છે, વાસ્તવમાં એ કોઈ વસ્તુ મારી હોઈ શકે નહીં. તો એ રીતે 5મી ગાથા છે અને હવે એના પછી કહે છે કે તે જય કરવા કાજ ઉપાયો છે, બહુ વિધિ વ્યવહાર કહે, હું નિર્મળ ચિત્ત રૂપ, તે મારું ચિંતન નિશ્ચય એ જ ગ્રહે. તેના જયમાં, એટલે કે આ મોહને જીતી લેવામાં, તેના જયમાં વ્યવહારથી અનેક ઉપાયો છે. મોહને મિથ્યાત્વને દૂર કરવાના વ્યવહારથી અનેક ઉપાયો દર્શાવવામાં આવે છે. અનેક ઉપાયો ભગવાનની વાણીને જેમ છે તેમ, એટલે કે જીનવાણીને જેમ છે તેમ સમજી અને સ્વીકાર કરવો, દ્રવ્યશ્રુતનો ખૂબ અભ્યાસ કરવો, મિથ્યાત્વ કેટલા પ્રકારે કઈ કઈ રીતે છે, પોતાને એમાંથી કયા પ્રકારનું મિથ્યાત્વ છે એ સંબંધી વિચારણા કરી અને એને છોડવાનો પ્રયત્ન કરવો, આ બધી વાત એમાં આવે. એ બધી વાત એમાં આવે. જગતનું સ્વરૂપ, 6 દ્રવ્યનું સ્વરૂપ, 9 તત્વનું સ્વરૂપ, આ બધાનો પણ એ વિચાર કરે અને એમ કરતા એ મિથ્યાત્વને ટાળવાનો બધો જ પ્રયત્ન કરે છે. એ બધો વ્યવહાર છે. આવો જ વ્યવહાર જેને સમ્યક્ત્વ પ્રગટ કરવું છે એને હોય છે. એટલે તેના જયમાં
व्यवहार थी अनेक उपायों छे, पण निश्चयथी हूँ शुद्ध चिद्रूप छू, तेज मारू छे, एवं चिंतन ए एक ज उपाय छे। निश्चय थी तो आ एक ज उपाय छे के पोते जे छे एनो स्वीकार करवो, अने ए सिवाय बीजू काई नथी। एमां भेद ज्ञान आवी गयुं। शुरुआत आपणे जे करीए छे तो भेद ज्ञान थी शुरुआत करीए छे, आ मारू नही, आ मारू नही, आ मारू नही, पण पोतानुं जे छे एनो निर्णय थवो जोईए, अने ए निर्णय थया पछी थी एनो स्वीकार अने सत्कार, एज हूँ छू, एज हूँ छू, एज हूँ छू, हूँ शुद्ध चिद्रूप छू, हूँ शुद्ध ज्ञान आनंद स्वरूपी भगवान आत्मा छू, एज मारू स्वरूप छे, ए सिवाय बीजू काई मारू नथी, एवं चिंतन ए एक ज उपाय छे। अने आ चिंतन सविकल्प माथी पछी एनो भाव रही जाए अने निर्विकल्प थई जाए, एम ए कार्यकारी थाय छे। अने ए ज वात आपणे निर्विकल्प ध्यानना प्रयोग वक्ते पण करीए छे, हूँ शुद्ध चिद्रूप छू, हूँ शुद्ध समान छू, शुद्ध जेवू ज मारू स्वरूप छे। अनंत सिद्ध थया, अनंत सिद्ध भगवान ने जारे नमस्कार करीए छीए तो एमां आपणे अनंत सिद्ध थया एटले जीवनुं सिद्ध समान शुद्ध स्वरूप छे, तो मारू पण सिद्ध समान शुद्ध स्वरूप छे, एनो पाक्को निर्णय करी अने पछी तीर्थंकर भगवानना समोसरणमां बेसी अने ओंकार ध्वनिने ग्रहण करीए छीए, કેમ કે હું જ્ઞાન સ્વરૂપ છું એવો પણ સાથે ને સાથે નિર્ણય છે, શુદ્ધ છું અને જ્ઞાન સ્વરૂપ છું એટલે ચિદ્રૂપ છું, હું શુદ્ધ ચિદ્રૂપ છું અને એ સિવાય બીજું કાંઈ મારું નથી, એ જ મારું છે, એટલે એમ આપણે જ્ઞાન આરાધના કરીએ છીએ। અને જ્ઞાન આરાધના એટલા માટે કરીએ છીએ કે આપણે આપણા જ્ઞાન સ્વરૂપને ભૂલી ગયા છીએ, અને જ્ઞાન સ્વરૂપ ભગવાન આત્મા જ્ઞાન સિવાય બીજું કરે પણ શું, અને એમાં જ્ઞાનમાં નિમિત્ત પણ બીજું શું હોય, પોતે પોતાના જ્ઞાન સ્વભાવે થાય એમાં નિમિત્ત પણ શું હોય, તો કે જીનવાણી જ હોય, જ્ઞાન જ હોય। અને એ સર્વોત્કૃષ્ટ જ્ઞાન એટલે ઓમકાર ધ્વનિ, જેમાં જ્ઞાનના ધોધ વહી રહ્યા છે, જેમાંથી ગણધર ભગવાન 12 અંગની રચના કરે છે, અને 12માં અંગમાં તો 14 પૂર્વ આટલી બધી જે રચના કરે છે, એવી ઓમકાર દિવ્ય ધ્વનિ જ્ઞાન છે, જ્ઞાનનો ધોધ છે, જ્ઞાનનો સ્તોત્ર છે। અને એ જ્ઞાન એ જ મારા જ્ઞાન સ્વભાવને પ્રગટ કરવાનું સર્વોત્કૃષ્ટ નિમિત્ત છે, એનાથી બીજું કોઈ ઉત્કૃષ્ટ નિમિત્ત હોઈ શકે જ નહીં, તો હું એનો જ આધાર લઉં છું, અને એ આધાર લઉં છું એમ કહું છું ત્યારે પણ હું જાણું છું, એ વખતે પણ હું જાણું છું કે હું જ્ઞાન સ્વભાવી છું, માટે એની મને અસર થાય। નિમિત્ત એવું ઉત્કૃષ્ટ નિમિત્ત છે, નિમિત્ત એવું છે જેમાં શુદ્ધ સ્વરૂપની જ વાત છે, શુદ્ધ સ્વરૂપ પ્રગટ કરવાની જ વાત છે, અને અહીંયા શુદ્ધ સ્વરૂપ છે। તો જયારે શુદ્ધ સ્વરૂપ એ શુદ્ધના નિમિત્તે જયારે પ્રક્રિયા કરતું હોય ત્યારે પોતે શુદ્ધ ભાવે પરિણમી જાય એમાં કોઈ આશ્ચર્ય નથી, પોતાનું શુદ્ધ સ્વરૂપ છે, અને એ વખતે નિમિત્ત પણ જો એવું જ શુદ્ધ છે, ઓમકાર ધ્વનિ છે, તો પછી પોતાના પરિણામ નિર્મળ થાય, શુદ્ધ થાય, એમાં કોઈ આશ્ચર્ય જેવી વાત નથી। પરનું લક્ષ કરીએ છીએ તો સામે નિમિત્ત એવું છે, તો જેવું નિમિત્ત છે એ પ્રમાણે આપણને શુભ કે અશુભ ભાવ થાય છે, સામે પ્રતિમા છે તો આપણને એવો શુભ ભાવ થાય છે, તો શુભ ભાવ થવા વખતે સામે એવા નિમિત્ત હોય છે, પ્રતિમા વગેરેના, ગુરુ વગેરેના એવા નિમિત્ત હોય છે કે સાક્ષાત જીનેશ્વર ભગવાનનું સમોસરણ વગેરે હોય છે, તો એવી જ રીતે શુદ્ધ ભાવ થવામાં પણ એવું જ્ઞાનનું નિમિત્ત હોય, પોતે જ્ઞાન સ્વભાવી છે તો જ્ઞાન પોતાને થાય એમાં જ્ઞાનનું નિમિત્ત હોય, ઓમકાર ધ્વનિ એ જ્ઞાન છે, અને એવો જ્યાં સુધી સ્વીકાર નથી થયો ત્યાં સુધી એને એ નિમિત્ત તરીકે વર્તતું નથી। જો સમોસરણમાં તો કેટલાય જીવો બેઠા છે, તો બધાને જ્ઞાન નથી થતું, બધાને જ્ઞાન કેમ નથી થતું, કોઈકને થાય છે અને કોઈકને નથી થતું, જેને થાય છે એને એ ભગવાનની વાણી એ નિમિત્ત છે, જેને નથી થતું એને એ નિમિત્ત નથી, એટલે નિમિત્ત તો એને જ થાય છે કે જે પોતે એવી ભાવના ભાવે છે, એવો પુરુષાર્થ કરે છે, અપૂર્વ એવો પુરુષાર્થ કરે છે, તો એને એ નિમિત્ત થાય જ છે, એ જ નિમિત્ત છે, કેવળ જ્ઞાનમાં પણ એ જ નિમિત્ત થાય છે, દિવ્ય ધ્વનિ છે એ કેવળ જ્ઞાનમાં પણ નિમિત્ત થાય, જો કેવળ જ્ઞાનમાં એ વસ્તુ નિમિત્ત થઈ શકતી હોય તો સમ્યક્ત્વમાં મને કેમ નિમિત્ત ન થાય, એટલે એટલા વિશ્વાસપૂર્વક એવી ઓમકાર ધ્વનિને આપણે ગ્રહણ કરીએ છીએ
અને કોને નિમિત્ત થાય? આ લાકડાને નિમિત્ત થાય છે, આ કોમ્પ્યુટરને નિમિત્ત થાય છે, આ ડેસ્કને નિમિત્ત થાય છે, આ ઘરને નિમિત્ત થાય છે? ના, એ ચેતન એવા ભગવાન આત્માને નિમિત્ત થાય છે, કેમ કે એની જ્ઞાન ચેતના છે ને, એટલે એને નિમિત્ત થાય છે. હું જ્ઞાન સ્વરૂપ ભગવાન આત્મા છું, જ્ઞાન સ્વભાવી છું, જ્ઞાન સ્વરૂપ જ છું. જ્ઞાન એ મારો સ્વભાવ છે અને સમય સમય હું જ્ઞાન કરું જ છું, તો મને એ નિમિત્ત થાય છે. એ જ્ઞાન દર્શનના ઉપયોગ જે પરનું લક્ષ કરે છે એના સ્થાને સ્વનું લક્ષ કરે, તો એમ જ્ઞાન દર્શનના ઉપયોગને સ્વ તરફ વાળવા છે ત્યારે એને આ જે ભગવાનની વાણી, જનેશ્વર ભગવાનની વાણી, ઓમકાર ધ્વનિ જે જ્ઞાનના ધોધ છે, એને નિમિત્ત થાય છે. અને એ વાત આપણે સમજ્યા છીએ એટલે ધ્યાન વખતે આપણે આ પ્રયોગ તો કરીએ જ છીએ, અને એ પ્રયોગ કરીએ છીએ ત્યારે અંતરમાં શું ભાન છે કે હું ચિદરૂપ છું, જ્ઞાન સ્વરૂપ છું, શુદ્ધ છું અને જ્ઞાન આનંદ સ્વરૂપ છું, એ સિવાય બીજું મારું કાંઈ નથી. સિદ્ધ ભગવાનને નમસ્કાર કરીને પોતે સિદ્ધ સમાન શુદ્ધ સ્વરૂપ, પોતે સિદ્ધ સમાન શુદ્ધ સ્વરૂપી ભગવાન આત્મા છે. જો સિદ્ધને પોતાનામાં સ્થાપવા, એટલે અહીંયા જે પ્રતિમાની અંદર જે સ્થાપના નિક્ષેપ કરવામાં આવે છે એવા નિક્ષેપની વાત નથી. પથ્થરની પ્રતિમાની અંદર જે નિક્ષેપ કરવામાં આવ્યો એ સ્થાપના નિક્ષેપ, કે આ મહાવીર સ્વામી ભગવાન, વર્ધમાન મહાવીર સ્વામી ભગવાન, એ નિક્ષેપ કરવામાં આવ્યો, એ પ્રતિષ્ઠા કરવામાં આવી. તો એવો સ્થાપના નિક્ષેપ આપણે વિશે કરીએ છીએ સિદ્ધ ભગવાનનો એમ નથી. અહીંયા થોડોક ફેર છે, ત્યાં પ્રતિમા જે છે એમાં ભગવાન નથી, પથ્થરની પ્રતિમા છે અને એમાં નિક્ષેપ કરવામાં આવ્યો, તો ત્યાં વાસ્તવમાં ભગવાન નથી, પણ આપણે નિક્ષેપ કરીએ છીએ એવી પ્રતિષ્ઠા કરીએ છીએ અને પછી એને મહાવીર સ્વામી ભગવાન તરીકે આપણે એને પૂજીએ છીએ, એટલે એ સ્થાપના નિક્ષેપ છે. જ્યારે અહીંયા પોતાના સ્વરૂપમાં પોતે અનંત સિદ્ધ ભગવાનના જ્ઞાનમાં દર્શન કરી એમને નમસ્કાર કરે છે, તો એ વખતે સિદ્ધ ભગવાનને પોતાનામાં સ્થાપે, એટલે એવો સ્થાપના નિક્ષેપ છે. એમાં ફેર એ છે કે પોતે તો છે અને પોતે એવો છે એમ એ પોતે પોતાને પોતા વિશે સ્થાપે છે, જે નથી એને એમાં સ્થાપવું એવો નિક્ષેપ નથી. અહીંયા પોતે છે જ, પ્રતિમાની અંદર મહાવીર સ્વામી ભગવાન નથી કે સિદ્ધ નથી, અને સ્થાપના આપણે કરીએ છીએ નિક્ષેપ છે. જ્યારે અહીંયા પોતાના સ્વરૂપમાં તો પોતે શુદ્ધ આત્મા છે, એટલે એમાં કઈ એવી સ્થાપના નથી, નિક્ષેપ રૂપ સ્થાપના નથી. પોતે જે છે એનો એમાં એને નિર્ણય છે, એની દ્રઢતા છે, એવી સ્થાપના. જો સ્થાપના શબ્દ જે છે ને એને બહુ સારી રીતે સમજવાનો છે. સ્થાપનાનો અર્થ જે છે એને ફરી પાછું યાદ કરી અને મૂળભૂત રૂપે સ્વીકારવું, એનું નામ પણ સ્થાપના જ છે. વસ્તુ પોતાની ત્રિકાળ શુદ્ધ વસ્તુ એવી ને એવી સિદ્ધ સમાન પૂર્ણ પવિત્ર છે, પણ એને ભૂલી ગયો હતો, એટલે એને જયારે સિદ્ધ ભગવાનના દર્શન કર્યા, નમસ્કાર કર્યા, એટલે એને યાદ આવી જાય છે કે પોતે આવો છે, અને એવો નિર્ણય કરી અને પોતાની ચીજને, પોતાની વસ્તુને જ્યાં જેમ છે તેમ એવી જ રીતે સ્વીકારવી, એ સ્થાપના છે. એટલે આ સ્થાપના એવી છે, એ નિક્ષેપ રૂપ નથી. પોતે સિદ્ધ સમાન શુદ્ધ છે, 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 અને એમ કરી અને જયારે એ પોતે ભગવાનના સમુદ્રમાં બેસીને ઓમકાર ધ્વનિને ગ્રહણ કરે છે, તો પછી પોતાનું જેવું શુદ્ધ સ્વરૂપ છે એના નિર્ણય સહિત એ ગ્રહણ કરે છે, તો એવા શુદ્ધ સ્વરૂપની એને પ્રાપ્તિ થવામાં એ ભગવાનની વાણી ઓમકાર ધ્વનિ એને નિમિત્ત કારણ થાય છે. એટલે આખી વાત જે છે, પહેલા સ્ટેપની વાત જે છે, એની પહેલાનું સ્મરણ જે છે, એની આખી વાત છે. એને જો શાંત ચિત્તથી જીવ વિચાર કરે તો એને ખ્યાલ આવે કે આ ધ્યાનના પ્રયોગમાં એ કેટલું મોટું કાર્ય કરી રહ્યો છે. તો અહીંયા ભટ્ટારકજી એમ કહે છે કે હું શુદ્ધ ચિદરૂપ છું, નિશ્ચયથી એમ પોતાનો સ્વીકાર થવો, એ જ મોહને દૂર કરવાનું, એ જ મિથ્યાત્વને દૂર કરવાનું, મિથ્યાત્વ રહિત થવાનું સાચું કારણ છે. નિશ્ચયથી હું શુદ્ધ ચિદરૂપ છું તે જ મારું છે, એવું ચિંતન એ એક જ ઉપાય છે. શેનો ઉપાય છે? એ મોહને જીતવાનો ઉપાય છે. વ્યવહારથી અનેક ઉપાયો છે, બહુ સરસ વાત કરી છે કે તેના જયમાં, એટલે મોહના જયમાં વ્યવહારથી અનેક ઉપાય છે, પણ નિશ્ચયથી હું શુદ્ધ ચિદરૂપ છું તે જ મારું છે, એવું ચિંતન એ ધ્યાન એ એક જ ઉપાય છે. અને ગુરુદેવ આ જ વાત કરી છે કે નિર્વિકલ્પ ધ્યાનમાં જ એ પોતાના સ્વરૂપની પ્રાપ્તિ થાય, સ્વાનુભૂતિ થાય, ત્યારે એ મિથ્યાત્વ ટળી જાય છે. બહુ સરસ રીતે વાત કરવામાં આવી છે. તો એ રીતે આ મુખ્ય ગાથા છે અને આપણે એ જ રીતે આગળ વધી રહ્યા છીએ.
આપણો પ્રયોગ પણ એવી જ રીતે થઈ રહ્યો છે. હવે એ પછી સાતમી ગાથા છે, ધર્મ ઉન્નતિ કે નાશ આદિ કાલ પ્રમાણે થયા કરે, ઇન્દ્રિય સુખ દુઃખ સૌ નિજ પરના પૂર્વ ઉપાર્જિત કર્મ ખરે, અન્ય પદાર્થો પણ જે જેવા તે તેવા જ રહે ત્યારે, ચિંતા વ્યર્થ તજી તેની કર શુદ્ધ આત્મચિંતન પ્યારે. જો જીવને અનાદિથી એવા ઊંધા સંસ્કારો ચાલ્યા આવે છે ને, કારમણે શરીર લઈને આવ્યો છે ને, એટલે અનેક પ્રકારે એને એવા ને એવા ઉદયો ને એ પ્રકારના વિચારો ને આ બધું એનું ચાલ્યા કરે છે. એટલે અહીંયા કહે છે કે તું બીજો બધો વિચાર છોડી દે, બીજી ચિંતા છોડી દે, તારે એ બધી ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે તે એવું સ્વીકાર્યું છે કે દરેક દ્રવ્ય સ્વતંત્ર છે, સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે, પરની અપેક્ષા વિના જ પોતે રહ્યું છે અને અવિનાશી છે, અનંતકાળ સુધી રહેવા વાળું છે, અનાદિનું છે, અને એનું પરિણમન પણ, દરેક દ્રવ્યનું પરિણમન પણ સ્વતંત્ર પોતાથી જ થાય છે, કોઈ કોઈના પરિણમન કરાવતું નથી. આટલી વાતનો તે દ્રવ્યની સ્વતંત્રતાનો જયારે સ્વીકાર કર્યો છે તો પછી બીજી બધી ચિંતા છોડ ને, બધું જે થાય છે તે થયા કરે છે, વ્યર્થ ચિંતા છોડી દે. અને એમાં કેટલી વસ્તુની ચિંતા આ જીવ કરે છે એ બધી ચિંતા એને છોડવાની જરૂર છે એ વાત કરી છે. કે છે કે પહેલી વાત લીધી ને કે ધર્મ ઉન્નતિ કે નાશ આદિ કાળ પ્રમાણે થયા કરે, જેમ કાળને ગમે છે તેમ ધર્મનો ઉદ્ધાર વિનાશ આદિ કરે છે. કાળને ગમે છે એટલે કે કાળ તો એમાં એ બતાવવાનું છે કે એવા પરિણામો થયા કરે છે એ તો એ કાળ કાળ કરે છે એમ કહેવાનો આશય નથી. કાળ તો જીવને અને બધા જ પદાર્થોને છ છ દ્રવ્યના પરિણમનમાં કાળ જે છે તે કાળની પર્યાય જે છે એ નિમિત્ત છે, એની સાપેક્ષતા આપણે સ્વીકારેલી છે, તો એ અપેક્ષાથી એમ કહેવાય. પણ ખરેખર કહેવું શું છે કે જે થાય છે તે થયા કરે છે. કોઈ કાળ એવો હોય કે એમાં ભગવાન વિચરતા હોય તો એ વખતે ધર્મ આરાધના વગેરે ઘણું થતું હોય, અને કોઈ કાળ એના પછી એવો હોય કે ભગવાનના વિરહ પડ્યા હોય તો પછી ધર્મ આરાધના વગેરે ઓછું થઈ જાય. એટલે એ પ્રમાણે અત્યારે પંચમ કાળ છે તો જુઓ ને ત્યારે કેટલી ધર્મની વિરાધના થઈ રહી છે, આરાધના કરતા વિરાધના વિશેષ થઈ રહી છે, ધર્મના નામે લોકો કંઈકનું કંઈક કરી રહ્યા છે. પણ એથી કરીને મૂળ માર્ગ જે છે એનો કઈ નાશ થઈ જાય છે એવું તો છે નહીં. જગતમાં તો તેરમું ગુણસ્થાન તો શાશ્વત રહ્યું જ છે, એટલે કે હરિયન પરમાત્મા, તીર્થંકર પરમાત્મા, કેવળી પરમાત્મા તો હોય જ છે. અત્યારે વર્તમાનમાં 20 તીર્થંકર ભગવાન મહાવીરે ક્ષેત્રને વિશે બિરાજે છે, અને દરેકના સમુસરણમાં કેટલાય કેવળી ભગવાન બિરાજે છે. કેમ કે આયુષ્ય એટલા લાંબા હોય ને, જેમને કેવળ જ્ઞાન થયું છે એવા કેવળી પરમાત્મા, હરિયન પરમાત્મા પણ સમુસરણમાં બિરાજમાન હોય ને, એટલે કેટલાય અચ્છારું. તો પછી ધર્મનો નાશ ક્યાંથી થાય? ધર્મનો નાશ જગતમાં થઈ શકે નહીં. જૈન દર્શન એ કોઈ એક સ્થાપ્યું નથી, સ્થાપના કરી નથી, એની કોઈ શરૂઆત નથી, અનાદિથી છે, જ્યારથી જીવ છે ત્યારથી છે. કેમ કે જીવનું સાચું શુદ્ધ સ્વરૂપ અને એની પ્રાપ્તિનો માર્ગ દર્શાવનાર છે. એટલે એમાં ખરેખર અહીંયા હવે ધર્મ રહ્યો નહીં, હવે શું થશે એવી કોઈ ચિંતા કરવાની જરૂર જ નથી. એ તો ભરત ક્ષેત્રને વિશે એમ હોય, એવો કાળ બદલાય ત્યારે એ પ્રમાણે હોય, પણ મહાવીર ક્ષેત્રને વિશે તો એક સરખું જ રહે છે. એટલે એ પ્રમાણે ધર્મનો ઉદ્ધાર થાય કે ધર્મનો નાશ થાય એ બધું કહેવા માત્ર છે, એ કથનમાં કહેવાય એટલું જ છે. બાકી તો ધર્મ રૂપે એમ જ સદાય પરિણમી રહ્યો છે. પણ ઘણા લોકોને આવી ચિંતા હોય છે કે હવે શું થશે, આમ આ બધાએ કેટલાય લોકો એવા આવ્યા વિરોધીઓ, એમને આપણા જૈન મંદિરો તોડી નાખ્યા અને કેટલાય શાસ્ત્રોને બાળી નાખ્યા, આમ કર્યું તેમ કર્યું, હવે ધર્મ રહ્યો નહીં વગેરે વગેરે, ભગવાનના વિરોધ પડે. આ કવિ કાળમાં છેલ્લા 24 તીર્થંકર પરમ ભટ્ટારક વર્ધમાન મહાવીર સ્વામી પછી ત્રણ જીવો મોક્ષે ગયા, અને એ પછીથી તો હવે કોઈ એવા રહ્યા નહીં, હવે કોઈ એવા અંગધારી પણ રહ્યા નહીં જેમને અમુક અંગનું જ્ઞાન હોય એવા પણ રહ્યા નહીં. સાતમું ગુણસ્થાન તો આંગળીને વેઢે ગણાય એટલા જ જીવને છે. આવી દશા થઈ ગઈ છે તો હવે શું થશે? અને દિવસે દિવસે કાળ તો એવો જ આવતો જાય છે. પ્રભુ આ ચિંતા તું છોડી દે એમ કે છે અહીંયા, તો તું તેની ચિંતા છોડી દે. તું ધર્મને સમજો છે, તું ધર્મને સમજો છે, અને વર્તમાનમાં તને જે દશા પ્રાપ્ત થઈ છે, આ મનુષ્યનો ભાવ પ્રાપ્ત થયો છે, આ બધી સમજ તને પડે છે, અને સાથે ને સાથે તને જીનવાણી પ્રાપ્ત થઈ છે, તો તું તારું કર્તવ્ય કર ને.
ધર્મનો ઉદ્ધાર કરવા માટે થઈને તારે કાંઈ કરવાની જરૂર નથી. જગતનું એવું જ સ્વરૂપ છે. જીવને, દરેક જીવને પોતાને પોતાના કાળે પોતાના પુણ્યના ઉદયને કારણે એવા સંયોગો પ્રાપ્ત થાય જ છે. જેને એવી ભાવના ભાવી છે, જેને એવી ભાવના ભાવી છે પોતાના શુદ્ધ સ્વરૂપની પ્રાપ્તિની, એને એવા નિમિત્તો પ્રાપ્ત થયા વિના રહેતા જ નથી. એને પછી એના જન્મ પણ એવી રીતે થાય છે, ખૂબ ભાવના ભાવી છે તો પછી આવતો જન્મ પ્રભુની નિશ્રામાં થશે. જ્યારે પ્રભુ બસે ત્યારે એ વખતે જન્મ થશે, એટલે જ્યાં પ્રભુ હશે ત્યાં જન્મ થશે. એટલે એ બધી ચિંતા છોડી દે ને. કોઈનું કાંઈ તું કરી શકતો નથી એવો જો તને નિર્ણય હોય તો શુક્રા એની ચિંતામાં ને ચિંતામાં વ્યર્થ તારો સમય બગાડી રહ્યો છે. ભાવના ભાવ કે બધાનું સારું થાય, બહુ સરસ વાત છે. ભાવના ભાવ, એવી જ ભાવના ભાવ કે બધા જીવો આ જીનેશ્વર કથિત મોક્ષ માર્ગને અપનાવે અને પોતે પોતાનું કલ્યાણ કરે, બરાબર છે. પણ હવે શું થશે ને કેમ થશે ને એની ચિંતા તું છોડ. ધર્મના ઉદ્ધારની પણ ચિંતા તું નહીં કર. ધર્મનો ઉદ્ધાર જેના થકી થવાનો છે તેના થકી થઈને રહેશે. તને એવો ભાવ, એવી ભાવના થતી હોય, બધાના કલ્યાણની ભાવના થતી હોય તો સૌથી પહેલી વાત એ છે કે સૌથી પહેલા તું તારાથી શરૂઆત કર. તું પોતે ભગવાન આત્મા છે, જ્ઞાન આનંદ સ્વરૂપ છે એવો સ્વીકાર કરી અને શરૂઆત કર, તો એની અસર બીજાઓ ઉપર પડશે. પોતે કરતો નથી અને નકામાનો એની ચિંતા કર્યા કરે અને પેલા લોકો આ ધર્મનો નાશ કરી રહ્યા છે ને, પેલા આમ કરી રહ્યા છે ને એમ કરીને દેશ ભાવે થયા કરશે, એથી શું થવાનું છે? પૂતગળના પરિણામ પૂતગળ પોતે કરે છે. પૂતગળના પરિણામ જે થવા યોગ્ય હોય તે જ થાય છે. એ વખતે કોઈના ભાવ શું હતા એ ભાવનો આપણે બહુ વિચાર કરવાની જરૂર નથી. એના ભાવ એને મુબારક, એના જેવા ભાવ હશે એ પ્રમાણે એને એવા બંધ પડશે અને જે થવાનું છે તે થશે. એને પ્રતિમા તોડવાનો જયારે ભાવ આવ્યો કોઈને, અથવા તો શાસ્ત્રનો નાશ કરવાનો ભાવ આવ્યો તો આવ્યો, એ ભાવ એની પાસે રહ્યો. એના ભાવને કારણે શાસ્ત્રનો નાશ થયો છે, એના ભાવને કારણે પ્રતિમા તૂટી છે. આટલા વર્ષોથી સ્વાધ્યાય કરે છે પણ હજી આ વાત એને કેમ ગળે બેસતી નથી? કોઈ કોઈનું કાંઈ કરતું જ નથી, આ મૂળભૂત સિદ્ધાંત છે. તો એનો ભાવ અને એનો વિકલ્પ એથી કઈ કઈ થયું છે? એમ તો છે નહીં. જે કાળે જે થવા યોગ્ય હોય તે થાય જ છે. અને બધું પૂતગળ જે છે તે પૂતગળનું પરિણમન થયા જ કરે છે, સતત પરિણમન થયા જ કરે છે. જીવોના ભાવ પણ કોઈના ભાવ એક સરખા ક્યાં રહે છે? એ વખતે એના ભાવ એવા થયા હોય અને એ જીવ બદલાઈ ગયો, પશ્ચાતાપ કરી અને પછી પાછો એને જ જીનવાણી માટેની આરાધના ખૂબ કરી હોય તો એના પછીના ભાવમાં ક્યાંય પહોંચ્યો હશે? ક્યાંક એને જીનવાણી પ્રાપ્ત થાય. એટલે આ બધી વાતનો આપણે બહુ સારી રીતે વિચાર કરવાનો છે અને એમ સમજી અને નકામાની ચિંતાઓ છોડી દેવાની છે. જે એટલે અહીંયા ભટ્ટાર જગ્યાએ સાદા શબ્દોમાં એમ કહી દીધું કે જેમ કાળને ગમે છે તેમ ધર્મનો ઉદ્ધાર વિનાશ આદિ એ કરે છે. એટલે કાળ કરે છે એટલે તેના મેળે એની જાતે થયા કરે છે. પોતાનું અને અન્યનું ઉત્તમ ઇન્દ્રિય જનિત સુખ દુઃખ મળે છે, પૂર્વે ઉપાર્જેલું કર્મ જ છે. પેટ પહેલા જેવા ભાવ કર્યા હોય એ પ્રમાણે એવા ઇન્દ્રિય જનિત સુખ દુઃખના સંયોગો, એટલે અનુકૂળતા પ્રતિકૂળતાના સંયોગો પોતાને પ્રાપ્ત થાય છે. અને બીજા બધા પદાર્થો પણ જેમ છે તેમ જ રહે છે. એક દ્રવ્યનો નાશ થતો નથી, એક પરમાણુનો પણ નાશ થતો નથી. બધા પરમાણુઓ જે છે એની પર પર્યાય બદલાય પણ કોઈનો નાશ તો થતો નથી. બધા પણ જેમ છે તેમ જ રહે છે અને પોતે જેવા ભાવ કર્યા એ પ્રમાણે પોતાના એવા કર્મના બંધ પડ્યા અને કર્મના ઉદયો આવે છે. તો એમાં એ અનુકૂળતા અને પ્રતિકૂળતાના બંને પ્રકારના સંયોગો છે. પણ એ સંયોગો છે તે વખતે પણ પોતે તો ભગવાન આત્મા એવો ને એવો જ રહ્યો છે. પ્રતિકૂળતાના સંયોગો વખતે પણ પોતે ભગવાન આત્મા છે, શુદ્ધ છે, પૂર્ણ છે, પવિત્ર છે, એ વાતને એને યાદ કરવાની છે. અને એ વાતને યાદ કરી અને જે સંયોગો છે એ સંયોગોની સાથે જોડાઈ અને આઠ ધ્યાન કે રૌદ્ર ધ્યાન કરવાના નથી. સંયોગો તો આવવાના છે. ભૂતકાળમાં મને બધા માન આપતા હતા અને હવે કેમ કોઈ માન આપતું નથી? એનો એ જ હું છું અત્યારે. આટલા આટલા વર્ષોથી અમે આટલી આટલી સેવા કરી, આમ કર્યું તેમ કર્યું ને એના એ જ બધા વ્યક્તિઓ બધા બદલાઈ ગયા? અરે ભાઈ કોઈ બદલાયું નથી, કાંઈ નથી. બધું જગતનું પરિણમન આમ જ છે. જગતમાં જીવોનું રાગ દ્વેષનું સ્વરૂપ છે. તો કોઈ રાગી થાય છે, કોઈ દ્વેષી થાય છે, થયા કરે છે. તું શુક્રા ચિંતા કરે છે. પૂર્વે તે એવા ભાવ કયા હતા? યશ નામ કર્મ બંધાયું હતું તો યશ નામ કર્મનો ઉદય ચાલી રહ્યો હતો એટલે તને બધા માન આપતા હતા, તારી કીર્તિ ફેલાઈ હતી. હવે એ નામ કર્મનો ઉદય પૂરો થયો,
યશ નામ કર્મનો ઉદય પૂરો થયો તો હવે કોઈ માન નથી આપતું, પણ એમે એ માન તારું ક્યાં હતું? એ તો વર્તમાન પર્યાય જે છે એને એ માન આપતા હતા. એ કોને માન આપતા હતા? એ કોને માન આપતા હતા? વર્તમાન પર્યાયને માન આપતા હતા. તને ક્યાં માન આપતા હતા? તું ભગવાન આત્મા આ વર્તમાન પર્યાયથી જુદો કે નહીં? વર્તમાન પર્યાય સાથે શું સંબંધ તારો? આવી પર્યાય, આ મનુષ્યની પર્યાય, પુરુષની પર્યાય, સ્ત્રીની પર્યાય, આ ડોક્ટર એન્જિનિયર, આ પર્યાય, આ બધી આવી પર્યાયો તો અનંત કાળમાં કેટલી વાર થઈ, કેટલાય શરીર બદલાયા, એ કઈ ઉભું રહ્યું નથી. એકની સાથે તું કાયમ રહ્યો નથી. આ તો બદલાય છે ને, એને કોઈ માન આપે કે એના અપમાન કરતા હતા એ વખતે પણ તું તો ભગવાન આત્મા સિદ્ધ સમાન શુદ્ધ પૂર્ણ પવિત્ર હતો કે નહીં? બસ આ વિચાર કરી અને હું હું રહું છું. હું શુદ્ધ સમાન શુદ્ધ પવિત્ર ભગવાન આત્મા છું, ચૈતન્ય મૂર્તિ છું, એમાં જ અહમ બુદ્ધિ કરું છું, એમાં જ હું અહમ બુદ્ધિ કરું છું અને એ જ કરવા લાયક છે, એમ અહીંયા ભટ્ટારકજી કહે છે કે પૂર્વે ઉપાર્જેલું એ બધું કર્મ છે અને બીજા પદાર્થો પણ એમના પ્રેરણાનો કરે છે, જે જેમ છે તેમ જ રહે છે. માટે માટે આવી ચિંતા ન કર. કેવી ચિંતા? સ્વપરના સંયોગોની અને એના સંયોગોને બદલવાની, એ પદાર્થો ની પર્યાયોને બદલવાની, એના પરિણામોને બદલવાની, એ સંયોગોને બદલવાની, અનુકૂળ સંયોગો પ્રાપ્ત કરવા માટે અને પ્રતિકૂળ સંયોગોને કાઢવા માટેના એવા બધા પ્રયાસો કરવા, એ વાત તું છોડી દે ભાઈ. એવી ચિંતા નહીં કર. એવી બધી ચિંતા છોડીશ નહીં ત્યાં સુધી નવરો જ નહીં થાય અને ત્યાં સુધી તું સાચા અર્થમાં ધર્મ ધ્યાન આરાધના કરતો જ નથી. શું કે છે કે માટે આવી ચિંતા ન કર અને ફક્ત તારા શુદ્ધ આત્માનું ચિંતન તું કર. જો ઉપદેશ આપ્યો છે, સાતમી ગાથાની અંદર ઉપદેશ આપ્યો છે, છઠ્ઠી ગાથામાં જયારે એમ કહ્યું કે હું શુદ્ધ ચિદરૂપ છું, તે જ મારું છું, એવું ચિંતન એ જ એકમાત્ર ઉપાય છે, સાચો ઉપાય છે, નિશ્ચયથી એ જ ઉપાય છે. વ્યવહારથી ભલે અનેક ઉપાય હોય તો પણ એ જ ઉપાય છે. ઇન્દ્રિય જય કરવાનો, મિથ્યાત્વને છોડવાનો, મોહનો નાશ કરવાનો, એ જ એકમાત્ર ઉપાય છે. અને એવો એ ઉપાય છે તો પછી હવે આ બધી જે ચિંતા છે તેને તું છોડ અને એ ચિંતાને છોડી અને તારા શુદ્ધ આત્માનું ચિંતન કર. હું શુદ્ધ છું, છિદરૂપ છું, એમ ચિંતન કર અને એમ જ તું મોહને જીતી શકીશ. બીજી કોઈ રીત નથી. તો આ છઠ્ઠી ને સાતમી બે ગાથામાં ઘણી બધી વાત કરી દીધી છે. આપણે આજે અહીંયા સુધી સ્વાધ્યાય રાખીએ છીએ. હવે આજે આપણે આગળ આપણું પુનરાવર્તન લઈશું. આપણે પુનરાવર્તનની અંદર ગઈ વખતે ધ્યાનના પ્રયોગ વિશેની વાત કરી. એક વિકલ્પનો આશ્રય, સાંજ પડવું, વિશેષ એકાગ્રતા અને તન્મયતા, આ ચાર આપણા સ્ટેપ છે અને એ ચાર સ્ટેપને આપણે અર્થને પણ સાથે ગઈ વખતે આપણે સમજ્યા કે એક વિકલ્પનો આશ્રય એટલે જ્ઞાન આરાધના, ઓમકારનો આશ્રય એમાં આપણે જ્ઞાન આરાધના કરીએ છીએ. બીજું સ્ટેપ જે છે એમાં જયારે સાંજ પડીએ છીએ તો પછી એ જે વિકલ્પ હતો એ વિકલ્પનો આશ્રય છૂટી જાય છે અને આપણે આપણામાં છીએ, પોતામાં છીએ, પોતાના સ્વરૂપનો અહેસાસ થાય છે, એ બીજા સ્ટેપની અંદર વાત છે. અને ત્યાર પછીથી ત્રીજું સ્ટેપ વિશેષ એકાગ્રતા, એટલે ઉપયોગને સ્વ તરફ વાળવો, ઉપયોગ સ્વ તરફ વળે એ ત્રીજું સ્ટેપ. અને ચોથું સ્ટેપ છે તન્મયતા, એટલે ઉપયોગ આત્મામય થવો. એ વાતને આપણે આ સ્વવિકલ્પથી નિર્વિકલ્પ કેવી રીતે થવાય, જે પંડિત ટોડરમલજીની રહસ્યપૂર્ણ ચિઠ્ઠી ઉપર પૂજ્ય ગુરુદેવે જે પ્રવચન આપ્યા અધ્યાત્મ સંદેશમાં આપણે એ વાતને શીખ્યા, એમાં જે વાત હતી એમાં આપણે ચોથા સ્ટેપ સુધીની વાત લીધી કે બીજા સ્ટેપની અંદર આપણે આ હું એ આ હું જે નિજ સ્વરૂપમાં અહમ બુદ્ધિ અને આનંદને રોમાંચ થાય ત્યાર પછી જે ત્રીજા સ્ટેપની જે આપણે વાત કરતા હતા, તો ત્રીજું સ્ટેપ જે છે એમાં સ્વરૂપ ચિહ્ન માત્ર ભાષે, એટલે એ વખતે પોતાનો ઉપયોગ જે છે તે સ્વ તરફ વળે ત્યારે પોતાનું સ્વરૂપ ચિહ્ન માત્ર ભાષે. અહીંયા આપણા સ્ટેપની અંદર ઉપયોગ સ્વ તરફ વળે એટલે વિશેષ એકાગ્રતા થાય ત્યારે ખરેખર સ્વરૂપ ચિહ્ન માત્ર ભાષે, એ પાંચમું સ્ટેપ આવે. અને છેલ્લું સ્ટેપ જે એમણે કહ્યું કે પરિણામ તેમાં એકાગ્ર થાય, પરિણામ તેમાં એકાગ્ર થાય, જયારે સ્વરૂપનું લક્ષ્ય થાય ત્યારે પોતાના પરિણામ સ્વરૂપ
ને લક્ષ્ય થયા એટલે પોતાના સ્વરૂપને અનુભવવા વાળા પરિણામ થાય, એટલે બે પણ રહે નહીં, દ્વેત રહે નહીં, એમ પોતાના પરિણામ થાય. સ્વરૂપ ચિન્હ માત્ર ભાષે, જેવું સ્વરૂપનું લક્ષ્ય થાય, ઉપયોગ સ્વરૂપ તરફ વળે એટલે સ્વરૂપ ચિન્હ માત્ર ભાષે, અને પછી પોતાના પરિણામ એમાં એકાગ્ર થયા એટલે પછી પોતાના પરિણામ એ અદ્વૈતપણે પોતે પોતાને અનુભવે છે એવા પરિણામ થઈ જાય. તો એ પરિણામની વાત આપણે લેવી છે આજે. તો એમાં આ ચોથું જે સ્ટેપ છે એ તન્મયતા, એટલે ઉપયોગ સ્વરૂપ તરફ વળ્યો પછી પોતાના પરિણામ એવા થયા, એટલે એમાં તન્મયતાની અંદર ઉપયોગ આત્માત્મય થયો. તો આ ત્રીજું અને ચોથું સ્ટેપ જે છે, પહેલા અને બીજા સ્ટેપ સુધી તો પહોંચી શકાય છે, પણ ત્રીજા અને ચોથા સ્ટેપની વાત જે છે, તો ત્રીજું સ્ટેપ આવે પછી ચોથું સ્ટેપ આપોઆપ આવે. પણ એટલે સૌથી વધારે જો પુરુષાર્થ ક્યાંય કરવાનો હોય તો ત્રીજા સ્ટેપની વાત છે. એટલે બીજાથી ત્રીજા સ્ટેપની અંદર આપણે જે જઈએ છીએ એ વાત બહુ મહત્વની રહે છે, અને એ વાત આપણે સમજવી છે. એટલે આપણે કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્રજીનો પત્રાંક 416મો આજે લઈએ છીએ. પહેલા આપણે આ કર્યું છે, આ પુનરાવર્તન છે, પહેલા આપણે આ વસ્તુ કરી છે. તો 416મો પત્ર એ રીતે આપણે માટે ઘણું મહત્વનું છે. એની અંદર કૃપાળુદેવે વિધિ બતાવી છે, ધ્યાનની વિધિ બતાવી છે, એ આજે આપણે ફરીથી લઈએ છીએ. જો આ કૃપાળુદેવનો પત્ર જે છે એ એમનું 25મું વર્ષ પૂરું થવામાં, 26મું વર્ષ એમને કાર્તક સુદ પૂનમના દિવસે 25 વર્ષ પૂરા થઈને 26મું વર્ષ રહેશે. તો આ 800 મહિનામાં એમણે પત્ર લખ્યો છે, એટલે હવે 1 મહિનાની અંદર તો એમનું 25મું વર્ષ પૂરું થાય અને 26મું વર્ષ બેસે. હવે 25મું વર્ષ જયારે પૂરું થતું હોય તો એનો આપણે જરાક વિચાર કરીએ તો કૃપાળુદેવને 23મા વર્ષ 24મા વર્ષમાં 23 પૂરા થયા ત્યારે તો એમને સમ્યક દર્શન થયું છે, અને એ પહેલા પણ એમની તો ઉત્કૃષ્ટ દશા જ હતી. તો આ પત્ર જયારે લખાયો છે ત્યારે કૃપાળુદેવ પોતે સમ્યક દ્રષ્ટિ હતા, એટલે આ પત્રનું મહત્વ કેટલું વધી જાય છે એ રીતે વિચાર કરીએ ત્યારે એ વખતે કૃપાળુદેવની અંતરંગ દશા કેટલી અદભુત હતી. 5મા ગુણસ્થાન જેવી એમની દશા એ વખતે હતી ત્યારે આ પત્ર એમણે લખ્યો છે, એટલે એને આપણે ઓવરલુક કરીએ એમ ન ચાલે. આ પત્રને વિશે કોઈ એમ કે ઠીક છે તો ન ચાલે. કોઈ એમ કે છે ભલે વિધિ બતાવી પણ ધ્યાન તો અપને આપ હો જાતા હૈ એમ કેનાર જે છે એ વાત બરાબર સમજ્યા નથી, કૃપાળુદેવને સમજ્યા નથી. એમને કૃપાળુદેવનું જીવનચરિત્ર અને કૃપાળુદેવની ને સમજવાની જરૂર છે. કૃપાળુદેવ વિશે જે રીતે ગુરુદેવે કહ્યું છે એ બધી વાતને જો સમજે અને કૃપાળુદેવ તરફનો એવો ભક્તિભાવ જેને આવ્યો છે એને જ સમજાય કે કૃપાળુદેવનું આ 25 વર્ષ પૂરા થતા હોય એ વખતની એમની દશાની શું વાત કરવી, એવી દશામાં જયારે એ આપણને માર્ગદર્શન આપવા માટે આ પત્ર લખે છે. આ કોઈની ઉપર લખાયેલો પત્ર નથી, કેમ કે એમાં એ મળતું નથી કોઈની ઉપર લખાય એવું. તો અહીંયા 416મા પત્રની અંદર આખી વિધિ બતાવી છે, અને અહીંયા કહે છે કે જે પ્રકારે અત્રે કહેવામાં આવ્યું હતું તે પ્રકારથી પણ સુગમ એવું ધ્યાનનું સ્વરૂપ અહીં લખ્યું છે. ધ્યાનનું સ્વરૂપ સુગમ છે એમ કરી અને આપણને કૃપાળુદેવ સમજાવી રહ્યા છે કે ભાઈ તું ધ્યાનમાં પ્રવર્તન કર. સુગમ શું કરવા કહેવું પડ્યું? તમને એમ લાગતું કે ધ્યાન તો આપણે ન કરી શકીએ, અને હજી કેટલાય લોકોના મનમાં એમ જ છે, એવી મિથ્યા માન્યતા ભરી છે કે ધ્યાન તો સમ્યક દ્રષ્ટિને જ હોય, બીજાને ધ્યાન ન હોય. આવું કહેવાવાળા અત્યારે વર્તમાનમાં ઘણા જ છે. ધ્યાનની વાત કરીએ તો ધ્યાન તમને ન હોય, એ તો સમ્યક દ્રષ્ટિનો હોય, એવી વાત કરશો નહીં, અને આવી રીતે અટકાવે બીજાઓને પણ. તમે ચિંતન કરો, પણ એમને એમ ચિંતન કરીને શું ચિંતન કરવાનો છે? જયારે સમ્યક દર્શનની પ્રાપ્તિ નિર્વિકલ્પ ધ્યાનમાં થાય છે તો પુરુષાર્થ પ્રયોગ બધો એમ જ હોય ને. એટલે અહીંયા કૃપાળુદેવ આપણને એન્કરેજ કરે છે, એમ કહીએ તો ખોટું નહીં. સુગમ શબ્દ શું કરવા મૂકવાની જરૂર પડી? જે પ્રકારે અત્રે કહેવામાં આવ્યું હતું તે પ્રકારથી પણ સુગમ એવું ધ્યાનનું સ્વરૂપ અહીં લખ્યું છે. પેલા ઘણી બધી વાત ધ્યાનની આવી ગઈ છે, એટલે સુગમ એવું ધ્યાનનું સ્વરૂપ અહીં લખ્યું છે. સુગમ છે, સહેલું છે, સરળ છે, માત્ર રૂચિ જોઈએ, અંદરમાંથી વિવેક એવો ભાવ આવવો જોઈએ કે બસ કેમ કરીને હું મારા સ્વરૂપની પ્રાપ્તિ કરું, જે મારું છે એ મને કેમ પ્રાપ્ત ન થાય, એવો જેને ભાવ આવે છે એને માટે બધું સહેલું છે. અને કૃપાળુદેવે એ જ વાત કરી છે કે સુગમ એવું ધ્યાનનું સ્વરૂપ અહીં લખ્યું છે. કૃપાળુદેવ આપણને માર્ગદર્શન આપી રહ્યા છે, કઈ ગેરમાર્ગે નથી દોરી રહ્યા. હજી મનમાં કોઈને એમ શંકા હોય, આશંકા હોય,
तो काढ़ी नाखी और कृपाळु देव की पूरी भक्ति सहित कृपाळु देवे जय मार्ग बतावे तो वस्तु स्वरूप एमज है, 1000% आ बात सत्य है, 1000% आ बात सत्य छे एम स्वीकारी अने जो ये करवामां आवे तो सफलता मळे मळे ने मळे। अहींया कहे छे से पहेलू के निर्मळ एवा कोई पदार्थ ने विषय दृष्टिनु स्थापन करवानो अभ्यास करीने प्रथम तेने अचपल स्थितिमां आणवी। तेने दृष्टिने दृष्टि जे छे एने अचपल स्थितिमां आणवी एटले के एनी दृष्टि बधे फर्या करे छे, भले आँखथी नहीं तो कानथी, कान बीजी इंद्रियो द्वारा पण एनो उपयोग बारमा गमे त्यां फर्या करे छे, ए उपयोग गमे त्यां फरे छे, ए मन साथे जोडायेलो रहीने पण ए उपयोग गमे त्यां फरे छे, इंद्रिय साथे जोडायेलो रही अने एनो उपयोग गमे त्यां फरे छे, एटले आपणे एम कहीए छीए के एने मननी चंचलता छे। तो एने एकाग्रता ने माटे सौथी पहेली शुरुआत करवा माटे कहे छे के निर्मळ एवा कोई पदार्थ ने विषे दृष्टिनुं स्थापन करवुं, एटले जोई रही आँखथी जोई रही, दृष्टिनुं स्थापन करवानो अभ्यास करीने एक वस्तुने जोई रही अने प्रथम तेने अचपल स्थिति में आणवी, गमे त्या पछी दृष्टि करवी नहीं, ये दृष्टि द्वारा। आ जे बात करवामां आवी छे सीधे सीधू जे व्यक्ति हजी कई बीजू नहीं करू अने जेने ध्यान करवू छे तो एने सीधी आ रीते पण शुरुआत थई सके, केम के आपणे अनेक विकल्पमां होईए अने अनेक विकल्पमांथी ज्यारे एकाग्रता करवी छे तो पछी आंख बंद करता ए नहीं थाय, ए तो विकल्प तो चाल्या ज करशे, मन एने शांतिथी एवुं ध्यान करवा नहीं दे, એટલે એ મનને પહેલા શાંત પાડવું જરૂરી છે, એટલે એક જગ્યાએ મન રોકાઈ ગયું, આંખની સાથે જે વિષય જે છે એની સાથે રોકાયું, એટલે આ એક રીત બતાવી। પછી કહે છે કે એવું કેટલુંક અચપળપણું પ્રાપ્ત થયા પછી જમણા ચક્ષુને વિશે સૂર્ય અને ડાબા ચક્ષુને વિશે ચંદ્ર સ્થિત છે એવી ભાવના કરવી, જમણા ચક્ષુમાં ને વિશે સૂર્ય, સૂર્યનો પ્રકાશ, સૂર્ય અહીંયા જાણે કે જમણી આંખમાં છે અને ડાબા ચક્ષુને વિશે ડાબી આંખમાં ચંદ્ર છે એવી ભાવના કરવી। પેલું અચપળપણું થયા પછીથી, ચપળતા ચાલી ગયા પછીથી, એકાગ્રતા થયા પછીથી, પછી પોતે પોતાના ચક્ષુને વિશે, જમણાને વિશે સૂર્ય અને ડાબાના વિશે ચંદ્ર છે એવી ભાવના કરવી। પહેલા દાખલા તરીકે એને એક કોઈક જગ્યાએ દ્રષ્ટિનું સ્થાપન કર્યું તો સામે પ્રતિમા કે પ્રભુનો ફોટો કે જે કાંઈ છે ત્યાં એકથી થશે જોઈ રહ્યા છે અને ત્યાર પછીથી એની બધી ચંચળતા ઓછી થઈ ગઈ, બીજો વિકલ્પ હવે નથી આવતો એમ લાગે છે કે હવે બીજી વાત નથી, નકામી વાત નથી, ત્યારે હવે પોતે પોતા તરફ આવે છે અને પોતાના જમણા ચક્ષુને વિશે એ સૂર્ય અને ડાબા ચક્ષુને વિશે ચંદ્ર ધારે છે એવી ભાવના કરે છે। અને એ ભાવના જ્યાં સુધી તે પદાર્થના આકાર આદિના દર્શનને આપે નહીં ત્યાં સુધી સુદ્રઢ કરવી, એટલે કે એનું તેજ, એનો પ્રકાશ, એનો આકાર વગેરે એના ચિંતનમાં જ રહે કે જમણા ચક્ષુને વિશે સૂર્ય અને અહીંયા ડાબામાં ચંદ્ર છે એમ આખો એનો આકાર સહિત એની ભાવના કરે છે અને એટલે ત્યાં રોકાઈ રહ્યો, હવે એ બીજે ક્યાંય જવાનો નથી। આ એકાગ્રતા કરવાની રીત બતાવી છે કૃપાળુ દેવે, આપણને આ એક એકાગ્રતા કરવાની પદ્ધતિ બતાવી। તો એ જ થાય ત્યાર પછીથી ચોથા સ્ટેપમાં કહે છે કે તેવી સુદ્રઢતા થયા પછી ચંદ્રને જમણા ચક્ષુને વિશે અને સૂર્યને વામ એટલે ડાબા ચક્ષુને વિશે સ્થાપન કરવા, એટલે ઉલટાવવા, જમણી તરફ હવે ચંદ્ર અને ડાબી તરફ સૂર્યને એમ ઉલટાવવું, અને એ ભાવના જ્યાં સુધી તે પદાર્થના આકાર આદિ દર્શનને આપે નહીં ત્યાં સુધી સુદ્રઢ કરવી, એટલે એમ જ પોતાને એવો સૂર્ય અને ચંદ્રનો આકાર અને એ તેજ ને એવું જ્યાં ભાષે ત્યાં સુધી એ એમ ભાવવું, એમ સુદ્રઢ કરવું। અને આ જે દર્શન કહ્યું છે તે ભાષ્યમાન દર્શન સમજવું, જો ભાષ્યમાન દર્શન છે, વાસ્તવમાં કઈ ચંદ્ર ને સૂર્યના પ્રકાશ તેજ ત્યાં છે એમ નહીં, એવું ભાષે છે એટલે એવું ભાષ્યમાન દર્શન સમજવાનું, એવું ભાષ્યમાન દર્શન સમજવું, એવું એને ભાષે છે। અને આ બે પ્રકારની ઉલટ સુલટ ભાવના સિદ્ધ થયે, ભૂકૃતિના આ બે પ્રકારની ઉલટ સુલટ ભાવના એટલે ચંદ્ર સૂર્યને અહીંથી અહીંયા પાછા આપણે ફેરવ્યા એ રીતે જે ભાવના થઈ એ સિદ્ધ થયે ભૂકૃતિના મધ્યભાગને વિશે તે બંનેનું ચિંતન કરવું, એટલે બે આપણી બે આંખની જે ભ્રમણ છે એની વચ્ચે કે વચ્ચે નાકની ઉપર, નાક જ્યાંથી શરૂ થાય એની ત્યાં ઉપર કપાળમાં ત્યાં, એટલે બે ભ્રમરની વચ્ચે
એનું ચિંતન કરું, કોનું? આ બંનેનું, સૂર્ય અને ચંદ્રનું જે હતું એનું ચિંતન ત્યાં કરવું. કે છે કે એ બે પ્રકારની ઉલટ સુલટ ભાવના સિદ્ધ થયે ભૂકુટીના મધ્ય ભાગને વિશે તે બંનેનું ચિંતન કરવું. અને હવે કે છે કે પ્રથમ તે ચિંતન ઉઘાડી, દ્રષ્ટિ ઉઘાડી રાખી કરવું, આંખ ઉઘાડી રાખીને એમ કરવું. આ અઘરું છે. આંખ ખુલ્લી હોય અને છતાંય તમે તમારી આંખ દ્વારા બીજી કોઈ જગ્યાને જુઓ નહીં, એની સાથે તમારું મન જોડાય નહીં, આ સહેલું નથી, અઘરું છે. પણ છતાંય એ જો એને સિદ્ધ થઈ જાય તો એને ખુલ્લી આંખે પણ બીજું જે દ્રશ્યમાં આવે છે, જેમ કે કાન ખુલ્લા છે છતાંય એ તરફ લક્ષ નથી જતું, તો એવી જ રીતે આંખ ખુલ્લી હોય અને બીજે લક્ષ ન જાય અને માત્ર પોતે એ બે ભ્રમરની વચ્ચે રહે, એટલે એટલે કેટલું બધું મોટું કામ થઈ જાય છે. એકાગ્રતા કેટલી બધી વધી ગઈ. એટલે કહે છે કે પ્રથમ તે ચિંતન દ્રષ્ટિ ઉઘાડી રાખી કરવું, ન થઈ શકે તો કઈ વાંધો નહીં, આંખ બંધ કરીને પણ તે ચિંતન કરવું. કદાચ એવું થતું હોય કે આંખ ખુલ્લી રાખવાથી બીજે જે આંખમાં દેખાય છે ત્યાં લક્ષ જતું રહેતું હોય, એની સાથે મન જોડાઈ જતું હોય, ઉપયોગ એમ જતો રહેતો હોય, તો પછી આંખ બંધ રાખવી. પણ કૃપાળુ દેવે જે કહ્યું છે એ રીતે થાય તો બહુ સારી વાત છે, બહુ મોટી વાત છે. આ જ્યાં સુધી આપણે કરીએ છીએ ત્યાં સુધી આ આખી એકાગ્રતાની જ વાત છે. અને આ એકાગ્રતા કૃપાળુ દેવે જે રીતે બતાવી છે તે બહુ સરસ રીતે કાર્યકારી થાય છે, પ્રયોગ કરી શકાય, કઈ અઘરું નથી, સુગમ છે. હવે કે છે કે પ્રથમ તે ચિંતન દ્રષ્ટિ ઉઘાડી રાખી કરવું, અને હવે કે છે કે ઘણા પ્રકારે તે ચિંતન દઢ થવા પછી, ઘણા પ્રકારે તે ચિંતન એટલે કે સૂર્ય અને ચંદ્રને જે બે આંખની વચ્ચે, બે ભ્રમરની વચ્ચે, બે ભ્રમરની વચ્ચે જે રીતે ત્યાં ધાર્યું છે ત્યાં તે રીતે ચિંતન થવું, એટલે ઘણા પ્રકારે તે ચિંતન દઢ થવા પછી દ્રષ્ટિ બંધ રાખવી અને તે પદાર્થના દર્શનની ભાવના કરવી, સૂર્ય ચંદ્ર ત્યાં જ પોતાને દેખાય એવી ભાવના કરવી, બંને ત્યાં જ દેખાય, આંખ બંધ કરી અને ત્યાં જ, એટલે સૂર્ય તેજોમય, સૂર્ય તેજનું તેજ અને ચંદ્રનું તેજ બંને તેજ ત્યાં જ તમને દેખાય એવી ભાવના દ્રઢ કરવી. હવે આગળ નવમા સ્ટેપમાં કહે છે કે તે ભાવનાથી દર્શન સુદ્રઢ થયા પછી તે બંને પદાર્થો અનુક્રમે હૃદયને વિશે એક અષ્ટદળ કમળનું ચિંતન કરી સ્થાપિત કરવા. હવે જો સૌથી પહેલા મહત્વની વાત એ છે કે હૃદયને વિશે આઠ પાંખડી વાળું કમળ, જે ઊંધું કમળ, એવા આકારે એ મન છે, એ મન છે. આપણે એવી વાત આપણા શાસ્ત્રમાં પણ એ રીતે આવે છે કે આઠ પાંખડી વાળું કમળ જયારે ઊંધું રાખીએ, આમ વેઢાયેલું કમળ જે હોય એ ઊંધું રાખવામાં આવે, એ આકારે એવું ભાવ મન છે. તો કે છે અહીંયા કે એ ભાવના થી દર્શન સુદ્રઢ થયા પછી તે બંને પદાર્થો ચંદ્ર અને સૂર્ય એને પછી કે છે કે અનુક્રમે હૃદયને વિશે એક અષ્ટદળ કમળનું ચિંતન કરી સ્થાપિત કરવા. અને એમાં કેવી રીતે કરવા? તો કે છે કે હૃદયને વિશે એવું એક અષ્ટદળ કમળ માનવામાં આવ્યું છે, તથાપિ તે વિમુખી રહ્યું છે, એટલે ઊંધું રહ્યું છે એમ માનવામાં આવ્યું છે, જેથી સન્મુખ મુખે તેને ચિંતવવું, અર્થાંત સુલટું ચિંતવવું, સુલટું કમળ ચિંતવવું, હૃદયને વિશે એ કમળ સુલટું ચિંતવવું. જો આપણે જાણીએ છીએ કે તીર્થંકર ભગવાન, કેવળી પરમાત્મા, તીર્થંકર ભગવાનનો વિચાર કરીએ તો સમોસણમાં બિરાજમાન હોય છે, તો ત્યાં દેવો એવી રચના કરે છે કે જાણે કે પ્રભુ કમળ ઉપર બિરાજમાન છે, એવી પ્રભુનું શરીર એને અડતું નથી. એવી રીતે અહીંયા જે છે તે કમળની વાત કરી છે કે એ કમળ તો છે, તો એને સુલટું ચિંતવવું. શું કહે છે કે હૃદયને વિશે એવું એક અષ્ટદળ આઠ પાંખડી વાળું કમળ માનવામાં આવ્યું છે, તથાપી તે વિમુખે રહ્યું છે, ઊંધું છે એમ માનવામાં આવ્યું છે, જેથી સન્મુખે તેને ચિંતવવું, કે એને સુધું સુલટું અર્થાંત સુલટું કમળ ચિંતવવું હૃદયને વિશે. પછી કહે છે અગિયારમાં સ્ટેપમાં કે તે અષ્ટદળ કમળને વિશે પ્રથમ ચંદ્રના તેજને સ્થાપન કરવું, પછી સૂર્યના તેજને સ્થાપન કરવું, અને પછી અખંડ દિવ્ય આકાર એવી અગ્નિની
જ્યોતિનું સ્થાપન કરવું. આ કમળને વિશે ચંદ્રનું જે તેજ આપણે જે ધાર્યું હતું અહીંયા બે ભ્રમરની વચ્ચે, તો એને હવે ત્યાં સ્થાપન કરવું, અને પછી સૂર્યના તેજને પણ ત્યાં સ્થાપન કરવું, અને પછી ત્યાં એવી દિવ્ય આકાર એવી અગ્નિની જ્યોતનું સ્થાપન કરવું. ત્યાં એ બેને સ્થાપન કર્યા પછી, તેજને સ્થાપન કર્યા પછી એ જ્યોત છે, કમળને વિશે એવી દિવ્ય જ્યોત એવું સ્થાપન કરવું. એટલે એમ એવું ચિંતવવું કે આ દિવ્ય જ્યોત અષ્ટદળ કમળને વિશે પ્રથમ ચંદ્રના તેજને સ્થાપન કરવું, પછી સૂર્યના તેજને સ્થાપન કરવું, અને પછી અખંડ ખંડિત નહીં તેવી દિવ્ય આકાર એવી અગ્નિની જ્યોતનું સ્થાપન કરવું. તે ભાવ દ્રઢ થયે પૂર્ણ છે જેનું જ્ઞાન. હવે એ ભાવ દ્રઢ થઈ જાય જ્યોતનું, પોતાની એવી પોતાને વિશે એવી હૃદયને વિશે એ કમળમાં એવી જ્યોત, એવો ભાવ જયારે દ્રઢ થાય ત્યાર પછીથી એ ભાવ દ્રઢ થયે પૂર્ણ છે જેનું જ્ઞાન દર્શન અને આત્મચારિત્ર, એવા શ્રી વિતરાગ દેવ તેની પ્રતિમા મહાતેજોમય સ્વરૂપે તેને વિશે ચિંતવવી. હવે જ્યોતના સ્થાને તેજોમય વિતરાગ દેવની પ્રતિમાને ચિંતવવી. કેવા છે વિતરાગ દેવ? કે જેમનું જ્ઞાન દર્શન અને ચારિત્ર પૂર્ણ છે, એવા વિતરાગ દેવની પ્રતિમા તેજોમય મહાતેજોમય પ્રતિમાને ચિંતવવી. શું કે છે? કે જેમનું જ્ઞાન દર્શન આત્મચારિત્ર જે છે તે પૂર્ણ છે, એવા શ્રી વિતરાગ દેવ તેમની પ્રતિમાને મહાતેજોમય સ્વરૂપે તેને વિશે ચિંતવવી. એ જ્યોતને વિશે, એટલે જ્યોતને સ્થાને હવે એવી પ્રતિમાને ચિંતવવી. આવી પ્રતિમા એ પોતે પોતાના હૃદયના સ્થાનમાં ચિંતવે છે, કમળની ઉપર ચિંતવે છે. કમળ જે છે એને સુલટું ચિંતવ્યું, અને પછી એની ઉપર આવી પ્રતિમા મહાતેજોમય પ્રતિમા વિતરાગ પ્રતિમાને ચિંતવે છે. જો આ સ્ટેપ આપણે માટે ખૂબ મહત્વનું છે. આ જે રીત બતાવવામાં આવી એમણે સૂર્ય અને ચંદ્રના પ્રત્યેકથી, તો એ બધા સ્ટેપ આપણને કદાચ આપણે બીજી રીતે જ્ઞાન આરાધના કરતા હોઈએ અને પહેલા અને બીજા સ્ટેપ સુધી પહોંચ્યા હોઈએ, શાંત પડ્યા હોઈએ, ત્યાર પછીથી ત્રીજા સ્ટેપમાં જવા માટે હવે અહીંયાથી આપણી આખી શરૂઆત થાય છે એમ કહીએ તો ચાલે. કે આપણે એ રીતે એવા એવી તેજોમય જ્યોતિને આપણે આપણા હૃદય સ્થાનને વિશે ચિંતવીએ, અને પછી ત્યાં એ જગ્યાએ મહાતેજોમય વિતરાગ પ્રતિમાને ચિંતવીએ. હવે જે ચિંતવન જે ચાલી રહ્યું છે, પોતે શાંત પડી ગયા છે, અને શાંત પડ્યા પછીથી પોતે પોતાના હૃદયને વિશે સીધે જ સીધા મહાતેજોમય વિતરાગ પ્રતિમાનું ચિંતન કરી શકે. બીજું સ્ટેપ આપણું જે છે, જેમાં આપણે શાંત પડીએ છીએ, આ હું, તો પછી એ હુંની અંદર જ પોતાના હૃદય સ્થાનમાં પોતે વિતરાગ પ્રતિમા મહાતેજોમય પ્રતિમાને ચિંતવે છે. અહીંયા આપણું ત્રીજું સ્ટેપ શરૂ થાય. આ જગ્યાએથી સીધે સીધું એ કરી શકે, આ જગ્યાએથી સીધે સીધું કરી શકે, કેમ કે એને એકાગ્રતા તો આ જીવે કરી દીધી છે. આપણે એકાગ્રતા તો કરી દીધી છે જ્ઞાન આરાધના કરતા થતા પહેલા સ્ટેપ, અને પછી બીજા સ્ટેપમાં જ્ઞાન આરાધનામાં આગળ વધતા શાંત પડી અને પોતાના સ્વરૂપનો આ હું એવો અહેસાસ સહિત તો આપણે પહોંચ્યા છીએ, અને એ હુંમાં જ હવે આગળ વધવાનું જે છે. તો એ હું કેવો છે? તો એમાં જયારે ત્રીજા સ્ટેપમાં જયારે આપણે જવું છે, એટલે કે ઉપયોગને સ્વરૂપ તરફ વાળવો છે, તો એ ઉપયોગ ક્યાં જશે? પોતે ભગવાન આત્મા છે એવું દ્રઢ કર્યું છે, પોતે સિદ્ધ છે એવું ખૂબ ખૂબ દ્રઢ કર્યું છે, તો હવે આ સહેલું છે કે પોતે સિદ્ધ છે તો પોતાને વિશે એવી એવી વિતરાગ દેવની મહાતેજોમય પ્રતિમાને ચિંતવવી હવે એને અઘરું નહીં પડે. હવે એ કરી શકશે પોતાને વિશે એવી મહાતેજોમય વિતરાગ દેવની પ્રતિમા ને ચિંતવી શકે છે. એ છે જ, પોતે સિદ્ધ છે, શુદ્ધ છે, પૂર્ણ છે, પવિત્ર છે, જ્ઞાન સ્વરૂપ છે, તો એવી જ જ્ઞાન સ્વરૂપ પ્રતિમા મહાતેજોમય વિતરાગ દેવની પ્રતિમાને પોતાને વિશે ચિંતવી શકે છે. એ જ પોતે છે, એ પોતાનું જ સ્વરૂપ છે, એ પોતાનું જ સ્વરૂપ છે, બીજું કોઈ બીજાનું કોઈનું સ્વરૂપ છે જ નહીં. ભગવાનને અહીંયા બેસાડીએ છીએ એમ નથી, પોતે ભગવાન છે, પણ કેવો છે? તો કે જેવા વિતરાગ પ્રભુ પૂર્ણ જ્ઞાન દર્શન સ્વરૂપ છે મહાતેજોમય, એમની પ્રતિમા આપણે ચિંતવીએ, એ પ્રતિમા પોતાની છે, એટલે પોતાને વિશે એવી પ્રતિમા ચિંતવવી.
પોતાને વિશે એ એ પ્રતિમાનું ચિંતવન કરવું એટલે પોતે એવો મહા તેજોમય ભગવાન આત્મા છે ત્યાં એને એમ ચિંતન કરવાનું છે. આ ત્રીજા સ્ટેપની આ એક રીત છે. અહીંયાથી આપણને એ વાત પ્રાપ્ત થાય છે. કેવી છે એ પ્રતિમા? અહીંયા પછી એના વિશે જે વાત કરવામાં આવી છે તો એ પોતાનું એવું સ્વરૂપ છે એમ એને સમજવાનું છે, એમ એને સ્વીકાર કરવાનો છે. તો તેરમા સ્ટેપમાં આપણે પછી કહે છે કે તે પ્રતિમાને વિશે કે તે પરમ દિવ્ય પ્રતિમા નહીં બાળ યુવા અને વૃદ્ધ એવા દિવ્ય સ્વરૂપે ચિંતવી. એ બાળ પણ નહીં, યુવાન પણ નહીં અને વૃદ્ધ પણ નહીં એવી દિવ્ય સ્વરૂપે પોતાની વિતરાગ પ્રતિમા ચિંતવી. પોતાને વિશે વિતરાગ પ્રતિમા ચિંતવે છે એ બીજા વિતરાગ નહીં, પોતે વિતરાગ, પોતાનું વિતરાગ સ્વરૂપ. જો ફરી પાછું યાદ કરાવું છું કે અહીંયા આપણે નિક્ષેપ નથી કરતા, સ્થાપના નિક્ષેપ નથી કરતા, આ વસ્તુ જે છે તે જ છે. શરૂઆતમાં પણ મેં વાત એ કરી હતી કે જયારે આપણે સિદ્ધ ભગવાનના દર્શન કરીએ અને સિદ્ધના સ્વરૂપને પોતાના સ્થાપીએ છીએ તો એ બીજા સિદ્ધ ભગવાનનો અહીંયા નિક્ષેપ નથી કરતા. જેમ પથ્થરની પ્રતિમાની અંદર આપણે નિક્ષેપ કરીએ છીએ મહાવીર સ્વામી ભગવાનનો અને પછી આપણે એને મહાવીર સ્વામી ભગવાન તરીકે પ્રતિષ્ઠા કરી અને પૂજીએ છીએ એવી વાત નથી. પ્રતિમાની અંદર પથ્થરની પ્રતિમા ભગવાન નથી, આપણે નિક્ષેપ કરીએ છીએ. અહીંયા એમ નથી, અહીંયા ભગવાન પોતે બિરાજમાન છે. હું પોતે ભગવાન આત્મા શુદ્ધ સિદ્ધ સમાન પૂર્ણ પવિત્ર વિતરાગ મૂર્તિ ચૈતન્ય મહાપ્રભુ બિરાજમાન છું. આ ભાવ જેટલો દ્રઢ થયો છે એટલું આ સહેલું છે. અને એ ભાવને દ્રઢ કરવા માટે જ આપણે રોજ સ્વાધ્યાય કરીએ છીએ. રોજ શા માટે સ્વાધ્યાય કરીએ છીએ? રોજ ગુરુદેવ આપણને શું કહે છે કે તું ભગવાન છો ને, તું ભગવાન આત્મા છો ને, અનંત ગુણનો પિંડ છો ને, બધું અંદરમાં પડ્યું છે. આ બધી રોજ વાત જે છે એનો આપણે સ્વીકાર કરતા હોઈએ તો આપણને આપણા વિશે પોતે ભગવાન આત્મા મહાપ્રભુ ચૈતન્ય મહાપ્રભુ જ્ઞાન આનંદ સ્વરૂપ છું એવો ભાવ સતત ટકી રહે. અને એ ભાવ જેને સતત ટકી રહ્યો છે એને આ ત્રીજું સ્ટેપ આવી જશે. એ જ ભાવનાને દ્રઢ કરવાની છે. આ ભાવ દ્રઢ થાય મહા તેજોમય સ્વરૂપે પોતે ભગવાન આત્મા છે. એ પ્રતિમા ત્યાં સ્થાપના કરવી છે, બીજે બહારથી કોઈની સ્થાપના કરવી છે, સિદ્ધ ભગવાનની સ્થાપના કરવી છે, તીર્થંકર ભગવાનની સ્થાપના કરવી છે એમ નથી. પોતે સિદ્ધ સમાન શુદ્ધ પૂર્ણ પવિત્ર વિતરાગ પરમાત્મા છે, પોતે વિતરાગ સ્વરૂપ છે એમ એ પ્રતિમા મહા તેજોમય પોતાને વિશે જયારે એ ચિંતવે છે તો એ પોતે છે, એ પોતે છે. અને પછી અહીંયા કહે છે કે સંપૂર્ણ જ્ઞાન દર્શન ઉત્પન્ન થવાથી સ્વરૂપ સમાધિને વિશે શ્રી વિતરાગ દેવ અત્ર છે. વિતરાગ દેવ અત્ર છે એટલે બીજા વિતરાગ દેવ નહીં, પોતે વિતરાગ દેવ અત્રે છે. બધા ભગવાન આત્મા છે, ગુરુદેવે કહ્યું ને, બધા ભગવાન છો ને ભગવાન થાઓ. તો આ પોતે પણ ભગવાન છે, પોતે ભગવાન વિતરાગ છે, અત્રે વિતરાગ છે, પોતે વિતરાગ છે. બીજાની બીજા વિતરાગની વાત નથી. જે વિતરાગ થઈ ગયા જેમણે પૂર્ણ સ્વરૂપ પ્રગટ કર્યું એની અહીંયા વાત નથી, પોતે વિતરાગ પરમાત્મા છે. સંપૂર્ણ જ્ઞાન દર્શન ઉત્પન્ન થવાથી સ્વરૂપ સમાધિને વિશે શ્રી વિતરાગ દેવ અત્ર છે એમ ભાવવું, એમ ભાવવું, એવી ભાવના કરવી કે આ તો એ જ છે. જો વર્તમાન પર્યાય જો ગૌણ થઈ ગઈ છે ત્યારે વર્તમાન પર્યાયની મલિનતાનો વિચાર જ નથી. વસ્તુ તો શુદ્ધ ત્રિકાળ શુદ્ધ છે, રોજ બોલીએ છીએ તો પછી એવો સ્વીકાર હોય તો પછી અહીંયા પોતે ભગવાન આત્મા શુદ્ધ છે. આ પ્રતિમા પોતે જે ચિંતવે છે, જે પોતે પોતાને વિશે, એ પોતાનું સ્વરૂપ છે. એ વિતરાગ દેવ અત્ર છે. અને એ વિતરાગ દેવ હોય તો વિતરાગ દેવ કેવા હોય? એને વર્તમાન પર્યાય સાથે કોઈ સંબંધ નથી એવા વિતરાગ દેવ અત્ર બિરાજમાન છે. વર્તમાન વર્તમાન પર્યાયની અંદર અનેક પ્રકારે મલિનતા છે એની કોઈ વાત જ નથી. અહીંયા તો જે શક્તિરૂપે પોતાનું શુદ્ધ સ્વરૂપ ભગવાન જેવું જે સ્વરૂપ જે છે એની અહીંયા વાત છે, એ અત્રે બિરાજમાન છે એમ ભાવવું. આ જીવે અનંત કાળમાં ત્યારે પોતાની વર્તમાન પર્યાય સિવાય બીજું કાંઈ વિચાર્યું જ નથી એટલે એને અઘરું પડે છે, એટલે એને અઘરું પડે છે. પણ કૃપાળુ દેવ કહે છે કે ભાઈ જો તું રોજ દ્રવ્ય સ્વરૂપનો અભ્યાસ કરે છે અને તને એ વાત નક્કી થઈ ગઈ છે કે આ વર્તમાન પર્યાયથી જુદો હું ભગવાન આત્મા છું તો પછી આ વાત સુગમ છે, સહેલી છે. એટલે એમને સુગમ કહ્યું છે, પોતે જ ભગવાન આત્મા છે. બસ તો ભગવાન આત્મા થઈને બેસી જા ને, થોડી વાર માટે તો બેસ પ્રભુ. અહીંયા કહે છે કે સ્વરૂપ સમાધિને વિશે સ્થિત એવા તે વિતરાગ
આત્માના સ્વરૂપમાં તદાકાર જ છે એમ ભાવવું, એ વિતરાગ પોતાના આત્માની સાથે તે જ આકાર તદાકાર જ છે, પોતાનો આત્મા અને એ વિતરાગ જે ભાવના ભાવી, જે વિતરાગ પ્રતિમાની, વિતરાગ દેવની જે તેજોમય પ્રતિમાની જે ભાવના ભાવી, એ પોતે તે મય જ છે, એટલે આત્મા એવો જ છે. એટલે અહીંયા કૃપાળુદેવે વધારે સ્પષ્ટ કર્યું છે કે પોતે તે મય જ છે, આત્મા પોતે વિતરાગના સ્વરૂપ જ છે, વિતરાગમય જ છે. અને એ કેવી વિતરાગતા અને કેવું છે એ સ્વરૂપ? તો કે સ્વરૂપ સમાધિને વિશેષ ચિત્ત, પોતાના સ્વરૂપને વિશેષ ચિત્ત એવા તે વિતરાગ આત્માના સ્વરૂપમાં, પોતાના આત્માના સ્વરૂપમાં તદાકાર જ છે એમ ભાવવું. આ બીજા બહારથી બીજા વિતરાગ પરમેશ્વરને બેસાડવાની કોઈ વાત નથી, પોતે જ છે એમ, પોતે તે રૂપે જ છે, તદાકાર જ છે, તે જ આકાર છે. મારા આત્માનો બીજો કોઈ આકાર નથી, એ વિતરાગ આકાર જ છે. વિતરાગ આકાર એટલે વિતરાગનો કોઈ બીજો આકાર નથી, એક જ આકાર છે. વિતરાગ આકાર કહીએ એટલે એનો અર્થ કે ભૂમિતિના આકારની વાત નથી. વિતરાગ આકાર કહેવો એટલે કે પોતે કશાય, સંપૂર્ણપણે કશાય રહિત, પૂર્ણ પવિત્ર જ્ઞાન સ્વરૂપ છે, એ વિતરાગ આકાર છે. પૂર્ણ વિતરાગ આકાર એવો જ છે પોતે. અને એ પછી ક્યાં હોય, એને ક્યાં લક્ષ ક્યાં હોય, બહારમાં ક્યાંય લક્ષ હોય જ નહીં, પોતાના સ્વરૂપને વિશે જ હોય. એટલે તે સ્વરૂપ સમાધિને વિશેષ સ્થિત એવા તે વિતરાગ આત્માના સ્વરૂપમાં તદાકાર જ છે એમ ભાવવું. આત્મા એમાં પોતે એમાં તદાકાર તે આકારે છે. એટલે હવે જે માત્ર પોતે એવી પ્રતિમા પોતાના હૃદયને વિશે ધારતા હતા, એને બદલે આખો આત્મા જ પોતે એ જ છે. એટલે પોતે આખો આખો એ તેજોમય જ્ઞાન સ્વરૂપ પ્રતિમામય જ છે, એ પોતે ભગવાન જ છે. આખી વાત ત્યાં આવી ગઈ. હવે એ પ્રતિમાને માત્ર હૃદયને વિશે ધારતા હતા, ત્યાંથી પોતે આત્મા જ એ રૂપે જ છે. એટલે પોતે આખો આખો એ જ તેજોમય વિતરાગ મૂર્તિ બની જાય છે. અહીંયા આ જયારે આ ભાવ જયારે થઈ જાય છે, ત્યારે એ ત્રીજું સ્ટેપ આવે છે, ત્યારે એને સ્વરૂપમાં જ ઉપયોગ પહોંચ્યો એવો એનો ભાવ છે. આપણે ત્રીજા સ્ટેપમાં ઉપયોગને સ્વતરફ વાળીએ છીએ, તો એ વાત ત્યારે ત્યાં બની જાય છે. આપણે જે ત્રીજા સ્ટેપની વાત કરતા હતા અને પંડિતજી વાત કરી એ પ્રમાણે પાંચમું સ્ટેપ, તો એ ત્યાં એ વાત આપણે આ રીતે અચીવ કરી શકીએ છીએ. આ એક રીત છે, આ એક પદ્ધતિ છે. અને એના વિશે વધારે વાત લખી છે કે પોતે પછી ભગવાન બનીને બેસી ગયો, એટલે કહે છે કે તેમના મૂર્ધ સ્થાનને વિશેથી, એટલે આ પોતે ભગવાન એના મૂર્ધ સ્થાનને વિશેથી તે વખતે ઓમકારનો ધ્વનિ થયા કરે છે એમ ભાવવું. એટલે એનો અર્થ શું થયો? પોતે જ્ઞાન ભાવે છે, આ જ્ઞાન ભાવે જ પરિણમી રહ્યો છે, ઓમ જ નીકળ્યા કરે છે એના વિશેથી. એટલે પોતે ભગવાન થઈને બેસી ગયો તો એને શું નીકળે છે, શું થાય છે? એ ઓમકાર સ્વરૂપે જ પોતે પરિણમી જાય છે, ઓમ જ છે, બીજું કાંઈ નથી. ઓમકારનો ધ્વનિ થયા કરે છે એમ ભાવવું, અને તે ભાવનાઓ દ્રઢ થયે તે ઓમકાર. ઓમકાર એટલે શું છે? પાછું જો અહીંયા સ્પષ્ટતા કરીએ, આપણે તો ઓમકાર વિશે ઘણું સમજ્યા છીએ, આપણને ખ્યાલ છે, પણ કેટલાકને એ વાતનો ખ્યાલ નથી કે ઓમકાર શું વસ્તુ છે. તો અહીંયા કહે છે કે તે ઓમકાર સર્વ પ્રકારના વક્તવ્ય જ્ઞાનને ઉપદેશે છે એમ ભાવવું. અને એ વાત તો આપણે પહેલા જ લઈ લીધી કે ઓમકાર દ્વારા જ્ઞાનના ધોધ વહી રહ્યા છે, સર્વ પ્રકારના જ્ઞાનને પ્રગટ કરનારો એ ઓમકાર છે, એવો એ ઓમકાર જ્ઞાન પોતે જ્ઞાન ભાવે પરિણમી રહ્યો છે એવો આખો ભાવ આમાંથી વ્યક્ત થાય છે. પોતે ભગવાન આત્મા વિતરાગ સ્વરૂપ, અને એ વિતરાગ સ્વરૂપમાં એવો જ્ઞાન સ્વરૂપે પરિણમી રહ્યો છે. વિતરાગ સ્વરૂપની વાત લીધી ત્યારે કશાય રહિત પૂર્ણ શુદ્ધ તો છે ને, પાછો એ ઓમકાર સ્વરૂપે પરિણમી રહ્યો છે, એટલે ઓમકાર ધ્વનિ પ્રગટ થયા કરે છે એમ જે વાત લીધી ને, તો એવો પોતે ઓમકાર ભાવે, જ્ઞાન ભાવે પરિણમી રહ્યો છે. અને એ ઓમકાર કેવો છે એ વાત અહીંયા થોડીક સમજાવી, કે એમાંથી તો જ્ઞાન જ છે, સર્વ પ્રકારના વ્યક્તિગત જ્ઞાનને ઉપદેશે છે એમ ભાવ, એવો ઓમકાર જ નીકળી રહ્યો છે. જે પ્રકારના સમ્યક માર્ગે કરી વિતરાગ દેવ વિતરાગ નિષ્પન્નતાને પામ્યા, એવું જ્ઞાન તે ઉપદેશનું રહસ્ય છે એમ ચિંતવતા ચિંતવતા તે જ્ઞાન તે શું એમ ભાવવું. હવે જરાક થોડીક બીજી વાત એમણે સાથે લીધી છે કે જેમને આ જે વિતરાગ પરમેશ્વર જે ઉપદેશ આપે છે ઓમકાર દ્વારા, તો એ કેવો છે ઉપદેશ? તો કે જ્ઞાન. એટલે અહીંયા પણ આગળ જરાક
એને કોઈ બીજો વિકલ્પ આવી જાય તો એ પોતે જ્ઞાન સ્વભાવે પરિણમી રહ્યો છે અને જ્ઞાન શું છે તો એ વાત અહીંયા એમણે લીધી છે કે જે પ્રકારના સમ્યક માર્ગે કરી વિતરાગ દેવ વિતરાગ નિષ્પન્નતાને પામ્યા એવું એ જ્ઞાન તે ઉપદેશનું રહસ્ય છે. એમ ચિંતવતા ચિંતવતા તે જ્ઞાન તે શું એમ ભાવવું અને પછી જ્ઞાન શું એની વાત 19મા સ્ટેપમાં કરે છે કે તે ભાવના દ્રઢ થયા પછી તેમણે જે દ્રવ્યાદિ પદાર્થો કયા છે તેનું ભાવન કરી આત્માને સ્વસ્વરૂપમાં ચિંતવવો સર્વાંગ ચિંતવવો એટલે એ જ્ઞાન શું છે તો પોતે પોતાના સ્વરૂપમાં જ રહ્યો છે બસ અને એમાં આ દ્રવ્યાદિ બધા પદાર્થોથી પોતે ભિન્ન જ છે. એટલે આ 18 અને 19 નો જે ભાવ જે છે એ આપણે પહેલા સવિકલ્પ દશાની અંદર ચિંતવનની અંદર આપણે ખૂબ લીધો હોય તો ત્યારે પછી એ ભાવ જ રહે છે કે જ્ઞાન એટલે બીજું શું છે પોતે જ્ઞાન સ્વભાવે ભગવાન આત્મા છે ઓમ નીકળી રહ્યો છે તો પછી ઓમનો એને અર્થ કરવા જવાની જરૂર નથી અને એમ જ છે. પ્રભુ ત્રીજા સ્ટેપમાં જ્યારે બહુ પ્રયત્ન કરવામાં આવશે વારેવારે તો ક્યારેક તમને એમ લાગશે કે શાંત પડી જાઓ છો અને જે પહેલા તમે જે ઓમને ઉપરથી નીચે પોતાનામાં ગ્રહણ કરતા હતા એના સ્થાને એમ લાગે કે ઓમ તમારામાંથી ઓમ ઓમ થઈ રહ્યું છે. કોઈક વખત એવો પણ અનુભવ થશે કે દરેક હૃદયના ધબકારા ઓમ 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 થઈ રહ્યું છે પણ એથી કઈ સંતોષાઈ જવા જેવું નથી. હજી એમ જ સમજવાનું કે ત્યાં સુધી પણ પોતે હજી તો બીજા સ્ટેપમાં જ છે કેમ કે પોતે જયારે જ્ઞાન ભાવે થઈ જાય છે ત્યારે જે વાત જે છે એ ચોથામાં જે અનુભવ થાય છે એની વાત છે અને એ તો જયારે જયારે ત્રીજામાં ખરેખર પહોંચી જાય છે અને ઉપયોગ એમાં થાય છે તો એ તો અનુભૂતિનો વિષય છે. એની કોઈ અહીંયા વાત કરી નથી, કોઈ એ વાત કરી નથી. માત્ર એના વર્ણન એ રીતે જ કરવામાં આવે છે કે અલૌકિક આનંદનું વેદન હોય છે, એ સિવાય બીજી કોઈ વાત હોતી નથી. કેમ કે એ વાત શબ્દમાં આવતી નથી ને કોઈ મહાપુરુષ એનું વર્ણન કરતાય નથી, કોઈએ કર્યું નથી. અનુભવની વાત એ અનુભવની જ વાત હોય. પણ અહીંયા આપણને ત્રીજા સ્ટેપમાં જવા માટેનું માર્ગદર્શન પ્રાપ્ત થાય છે એ વાત આપણે તો મહત્વની છે, એ વાત આપણે લઈ રહ્યા છીએ. તો આપણે ત્યાં હતા, ફરીથી યાદ કરીએ, આપણે અહીંયા હતા, આપણે સ્વરૂપ ચિન્હ માત્ર ભાષે 5મા સ્ટેપમાં અને ત્યાં છીએ. આ આનંદ રોમાંચ થાય તે પણ છૂટી જાય એ આપણે શાંત પડીએ છીએ એ દશા છે ત્યારની. અને પછી આ 5મું સ્ટેપ છે સ્વરૂપ ચિન્હ માત્ર ભાષે, એટલે એનો અર્થ આપણે એ રીતે કર્યો કે એનો અર્થ આપણે વિશેષ એકાગ્રતા થાય અને ઉપયોગ સ્વસન તરફ વાળવો એ ત્રીજું સ્ટેપ, એ જ આ 5મું સ્ટેપ અને એ જ આપણને એનું માર્ગદર્શન આપણને કૃપાળુદેવ ની આ વિધિમાંથી પ્રાપ્ત થાય છે. બહુ સરસ રીતે માર્ગદર્શન આપણને પ્રાપ્ત થઈ જાય છે. શાંતિથી ફરી ફરીને આ પત્ર વાંચજો, એના ઉપર વિચાર કરજો અને પછી આને આ રીતે ત્રીજા સ્ટેપને એ કૃપાળુદેવે જે વાત બતાવી છે એની સાથે તમે કેવી રીતે સુસંગત થાય છે અને કેવી રીતે તમને એનું માર્ગદર્શન પ્રાપ્ત થાય છે એનો ખ્યાલ આવી જશે. અને પછી તો તન્મયતા થઈ જાય છે, ઉપયોગ આત્મામય થઈ જાય છે અને એને આપણે પંડિતજીની રીતે કહીએ તો પરિણામ તેમાં એકાગ્ર થાય છે. તો આ આપણે ત્રીજા સ્ટેપમાં જવા માટેની વાત જે છે એનું માર્ગદર્શન કૃપાળુદેવના 416મા પત્રમાંથી આપણે પ્રાપ્ત કર્યું છે. અને એટલું જ નહીં પરંતુ આપણે તો એમાંથી એ વાત પણ સાથે સાથે સમજ્યા કે જો તમને શરૂઆત કરવી હોય આ રીતે તો પણ કરી શકાય છે. આપણે જ્ઞાન આરાધના કરીએ છીએ એટલે એક આખો ભાવ એવો છે. પહેલા અને બીજા સ્ટેપની વાત જે આપણે લીધી છે તેમાં જ્ઞાન આરાધના કરીએ છીએ એમાં કેટલું બધું આપણે અચીવ કરીએ છીએ એનો જરાક વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે કે એ વાત પણ આપણે માટે એ મહત્વની જ છે. પણ કૃપાળુદેવે જે રીતે વાત બતાવી છે એ રીતે વાત બરાબર જ છે, એમાં કોઈ સવાલ નથી, એ રીતે જ કરી શકાય. પણ છતાંય આપણે આ 4 સ્ટેપમાં કરીએ છીએ આપણને સહેલું છે અને એમાં આપણને બીજું જે ગેઇન થાય છે એ અપેક્ષાય છે કે આપણે નિરાશ ક્યારેય ન થઈએ, આપણે હંમેશા આગળ વધીએ એવી એ વાત છે. દાખલા તરીકે આપણે 1લો સ્ટેપનો વિચાર કરીએ કે આપણે એક વિકલ્પનો આશ્રય કરીએ છીએ, ના, એમાં ખરેખર આપણે એક વિકલ્પનો આશ્રય નથી કરતા, જ્ઞાન આરાધના કરીએ છીએ. અને એની પહેલાનો જો આપણે વિચાર કરીએ કે એની પહેલા આપણે જે સ્મરણ કરીએ છીએ એમાં શું શું કરીએ છીએ એનો ક્યારેય આપણે વિચાર કર્યો છે? આપણે તીર્થંકર ભગવાનના નામ લઈ અને જ્યારે આપણે નમસ્કાર કરીએ છીએ શરૂઆત કરીએ છીએ ત્યારે, તો ત્યારે આપણે 20 તીર્થંકર ભગવાનના નામ લઈએ છીએ તો આપણે આખું જાણે કે મહાવીર ક્ષેત્રને વિશે ભગવાનના સાક્ષાત દર્શન કરતા હોઈએ, પ્રભુને નમસ્કાર કરતા હોઈએ એવો એક ભાવ છે, એવો એક ભાવ છે. એટલું જ નહીં, કેવળ ભગવાનને પણ આપણે નમસ્કાર કરીએ છીએ તો એ પણ સાથે એ વાત આવી જાય છે કે તીર્થંકર ભગવાન તો બિરાજમાન છે જ પણ કેટલા કેવળી પરમાત્મા બિરાજમાન છે. હવે એનો અર્થ શું? જો આવો આપણને સ્વીકાર હોય તો એનો અર્થ શું થયો કે વર્તમાનમાં
મહાવીર ક્ષેત્ર ને વિશે તીર્થંકર ભગવાન બિરાજમાન છે અને કેવડી ભગવાન બિરાજમાન છે એટલે તીરમું ગુણ સ્થાન છે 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 ને છે. હવે એમાં કોઈ આશંકા આપણને નથી રહી, આપણને હવે એમાં કોઈ આશંકા નથી રહી. આપણે સ્વીકારીએ છીએ કે ભગવાન છે, તીર્થંકર ભગવાન છે, સમોસરણ છે, કેવડી પરમાત્મા ત્યાં બિરાજમાન છે. અને જયારે ત્યાં સમોસરણમાં જયારે કેવડી પરમાત્મા બિરાજમાન છે તો આપણને સાથે ને સાથે એ વાતનો પણ ખ્યાલ આવી જાય છે કે ત્યાં કેટલાય દેવો ઇન્દ્ર અને ગણધર ભગવાન, આચાર્ય ભગવાન, ઉપાધ્યાય ભગવાન, મુનિ મહારાજ અને બધા કેટલાય બિરાજમાન હશે. જયારે સમોસરણમાં બેસી અને આપણે આરાધના કરીએ છીએ તો એનો સ્વીકાર છે, એનો સ્વીકાર છે, એ કઈ કલ્પિત નથી. અને એમ જો સ્વીકાર હોય તો જ આપણે પ્રભુ ઓમકાર ધ્વનિ ને ગ્રહણ કરીએ, નહીં તો શુકરા કરીએ. આપણને એનો સ્વીકાર જ ન હોય તો આપણે કરીએ જ નહીં. એટલે આપણે જયારે પહેલા સ્ટેપની પહેલા જે સ્મરણ કરીએ છીએ એ દ્વારા આપણે કેટલી બધી વસ્તુ સ્વીકારી લીધી છે. તીર્થંકર ભગવાન, કેવડી પરમાત્મા અને એવું સમોસરણ ને આ બધાનો જયારે આપણને સ્વીકાર છે અને એવી ઓમકાર દિવ્ય ધ્વનિ એનો પણ સ્વીકાર છે. અને જયારે પછી એમાં સ્મરણમાં આગળ વધીને સિદ્ધ ભગવાનના નામ લઈને આપણે નમસ્કાર કરીએ છીએ તો અનંત સિદ્ધ આપણે એમને બોલીએ છીએ એના સ્થાને આપણને એનો ખ્યાલ આવે છે, ગંભીરતા સમજાય છે કે હું અનંત સિદ્ધ આ રીતે થયા. મહાવીર ક્ષેત્ર, ઐરાવત ક્ષેત્ર, ભરત ક્ષેત્ર ને વિશે તીર્થંકર તો નિર્વાણ પામી સિદ્ધ થયા, પણ સાથે ને સાથે કેટલાય કેવડી ભગવાન, એક એક તીર્થંકર ભગવાનની સાથે કેટલા બીજા કેવડી ભગવાન સિદ્ધ થયા. એટલે અનંત સિદ્ધ અને અનંત કાળનો વિચાર કરીએ છીએ એટલે જીવના સિદ્ધ સમાન શુદ્ધ સ્વરૂપનો આપણને સ્વીકાર થઈ જાય છે. એટલે પોતાના સિદ્ધ સમાન શુદ્ધ સ્વરૂપનો આ રીતે સ્વીકાર કરીએ છીએ. એ સ્મરણની અંદર આપણે જે વાત બોલીએ છીએ એ કઈ અમસ્તી નથી પ્રભુ એવો ભાવ, એના ઉપર ખૂબ ચિંતન કરવું કે હા મને સ્વીકાર જ છે. હજી કેટલાકને તો બિચારાઓને એ વાતનો સ્વીકાર નથી, કેટલાકને તો આ વાત કરવા જઈએ તો એમને એમ છે કે આવું બધું કોને જોયું છે, એવી વાત કરવા મળે ત્યારે તમને મળશે. પોતાને જૈન કેવડાવનારા માત્ર એ નવકાર મંત્ર ગણી અને બહાર નીકળી જનારા મંદિરમાંથી એવા કેટલાય લોકો છે અત્યારે, કોણે જોયું છે આવું બોલવા વાળા મળ્યા છે મને. એટલે આપણે જયારે આ સ્મરણ કરીએ છીએ તો ભાવ આપણો એવો છે કે ના એમ નહીં, અનંત સિદ્ધ થયા છે તો થયા જ છે, અનંત સિદ્ધ છે તો છે જ. અને એ એટલા માટે આપણે એટલું બધું વર્ણન કરીએ છીએ, 24 તીર્થંકર ભગવાનના નામ લઈ એમને એ સિદ્ધ થયા અને પછી એની પહેલાની 24 એ પણ સિદ્ધ થયા, એની પહેલાની 24 એમ અનંત 24 આટલા તો ભરત ક્ષેત્રને વિશેથી તીર્થંકર થયા. અને પછી આપણે એમ કહીએ છીએ કેવી રીતે મહાવીર ક્ષેત્ર, ઐરાવત ક્ષેત્ર ત્યાંથી બધા તીર્થંકર ભગવાન સિદ્ધ થયા. અને પછી તો આગળ વધીને તો આપણે એમ કહીએ છીએ કે ત્યાંથી બધેથી અડીદીપને વિશેથી કેટલા કેવી ભગવાન સિદ્ધ થયા, તો અનંત કાળમાં કેટલા સિદ્ધ થયા. અનંત સિદ્ધ ભગવાનને દર્શન કરી અને નમસ્કાર કરવા હોય તો કેટલો કાળ જાય, અનંત કાળ વીતી જાય તો પણ બહાર ના આવે. એટલે એવા સિદ્ધત્વનો સ્વીકાર કરીએ છીએ ત્યારે જીવના સિદ્ધ સમાન શુદ્ધ સ્વરૂપનો સાચો સ્વીકાર થાય છે. આ બોલવા માત્ર વાત નથી, આને ગંભીરતાથી લેવાનું છે. એટલે સ્મરણમાં જ આપણે કેટલી બધી વસ્તુનો સ્વીકાર કરીએ છીએ, કેટલી શાંતિ છે, એટલે એ આપણને લાભ પ્રાપ્ત થાય છે. અને પહેલા વિકલ્પમાં પણ આપણે માત્ર જ્ઞાન આરાધના કરીએ છીએ એવું નથી, પણ સાથે ને સાથે આપણે જે નવકાર મંત્ર, જે ઓમકારની વાત આપણે જે સમજ્યા છીએ કે ઓમકારનો અર્થ શું અને ઓમકાર દ્વારા ઓમકાર શું વસ્તુ છે, એ જયારે આપણે ખૂબ સારી રીતે સમજ્યા છીએ તો આપણને એ પણ ખ્યાલ આવે છે કે આવો ઓમકાર, આવા ઓમકાર જેના દ્વારા જેના નિમિત્તે હું મારા જ્ઞાન સ્વરૂપને પ્રગટ કરી શકું, આવો ઓમકાર. એટલે એ વાત આપણને પહેલું સ્ટેપ જે કરીએ છીએ ઓમકાર દ્વારા જે જ્ઞાન આરાધના કરીએ છીએ એને કીધે એ મોટામાં મોટો લાભ છે. ત્યાંય કોઈ રીતે નિરાશાનો પ્રશ્ન જ નથી, મને કાંઈ નથી પ્રાપ્ત થતું, પરિણામ નથી આવતું, એવો વિકલ્પ જ નથી આવતો. આવી જ્ઞાન આરાધના જયારે થઈ જ રહી છે અને પ્રભુના રોજ દર્શન કરીએ છીએ, આપણે રોજ સિદ્ધ શિલા ઉપર જઈને પ્રભુને નમસ્કાર કરી આવીએ છીએ અને પછી પાછા સમોસરમાં જઈ અને પાછી આવી જ્ઞાન આરાધના કરીએ છીએ, આવો આટલો સમય સવારનો જયારે આવો ઉત્કૃષ્ટ જાય એનાથી વિશેષ આપણે શું જોઈએ છીએ. અને એનો સ્વીકાર દ્રઢ થતો જાય છે, એટલું જ એની દ્રઢતા થતી જાય છે. અને પછી બીજા સ્ટેપમાં જયારે આપણે શાંત પડીએ છીએ, તો શાંત પડીએ છીએ તો કેવી રીતે શાંત પડીએ છીએ, ઓમ ચાલ્યા કરે છે ચાલ્યા કરે છે, ત્યાં સુધી આપણે ગઈ વખતે વાત કરી હતી એ પ્રમાણે સહેજ આપણા આંખ બંધ કરેલી છે ત્યારે પણ ડોળા ઊંચા નીચા થાય છે, પ્રભુ પાસેથી ઓમ લઈને અંદર દાખલ થાય છે એ રીતે. પણ પછી જયારે શાંત પડીએ છીએ ત્યારે એ પણ શાંત સ્થિર થઈ જાય છે, ડોળા પણ એની પણ કોઈ મુવમેન્ટ થતી નથી, માત્ર પેલા નાકની સીધાણમાં અને એમ આ અહેસાસ થાય છે. અને હવે ત્રીજા સ્ટેપમાં જવાની વાત છે, ત્યારે હવે એ જ
એજ જે અહેસાસ હતો એમાં જ આપણે હવે એકાગ્રતા આપણે બે ભ્રમરની વચ્ચે કરીએ છીએ, અને બે ભ્રમરની વચ્ચે આપણે એવી એકાગ્રતા કરીએ એવા તેજોમય પ્રકાશ ના બિંદુની એકાગ્રતા કરીએ, અને એને પછી પોતાના સ્વરૂપને વિશે હૃદયને વિશે સ્થાપી અને ત્યાં તેજોમય એવી જ્ઞાન મૂર્તિ નું ચિંતન કરી, અને એ જ્ઞાન મૂર્તિ તે જ હું છું, એ જ વિતરાગ સ્વરૂપ હું છું, આખો પછી પોતે પોતે આજે જે રીતે આપણે વાત કરીએ તે પોતે ભગવાન બની અને બેસી જાય છે, એમ ત્રીજા સ્ટેપમાં જવાય છે. તો આજે આપણે ધ્યાનના પ્રયોગ વિશે થોડી વધારે વાત કરી. આજનું આ પુનરાવર્તન અહીંયા પૂરું કરીએ છીએ અને આજનો ક્લાસ પણ અહીંયા પૂરો કરીએ છીએ.